હરે કૃષ્ણ એવરીવન, સ્વાગત છે તમારું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ તરફથી. તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. વેલકમ. હરે કૃષ્ણ. દંડવત પ્રણામ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. વેલકમ. સ્લાઇડ વિઝિબલ છે? હરે કૃષ્ણ. સ્લાઇડ વિઝિબલ છે? હવે બરાબર છે? બરાબર. સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ તરફથી. અને ખૂબ આનંદ થાય છે કે તમે બધા 15મા ચેપ્ટર સુધી મારી સાથે છો. શ્રી શ્રી રાધા. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ, એમની અનુકંપા માટે આપણે પ્રાર્થના કરીએ. અર્જુનજીના ચરણોમાં વંદન કરીએ, ભગવાનના શાસ્ત્ર ભક્ત શિલા પ્રભુપાદજી, ચા સ્વામીજી મહારાજના મહેશ્વરના ચરણોમાં વંદન કરી મંગળાચરણથી આપણે શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકમ વંદેહં શ્રી ગુરું શ્રીયુતાપદકમલં વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સગજાતમ સગન રઘુનાથામિતં तं સજીવં સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ રવિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્रणमामि हरि वांछा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव की जय, शिला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम श्रीमद् भगवत गीता की जय, सद्गुरुदेव की जय. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्ण एवरीवन. હરે કૃષ્ણ પ્રભુજી. हरे कृष्ण हरे कृष्ण. प्रभात. जय श्री कृष्ण. હરે કૃષ્ણ પ્રભુજી. हरे कृष्ण यशोमती जी. हरे कृष्ण धर्मेश कुमार लालवाला जी. हरे कृष्ण मेहुल जी. ओके, स्लाइड बराबर विजिबल છે ને? મારો અવાજ અને સ્લાઇડ બરાબર છે ને? બંને બરાબર છે. થેન્ક યુ. તો આજે ખૂબ સુંદર ચેપ્ટર પૂર્ણ પુરુષોત્તમ યોગ અથવા પુરુષોત્તમ યોગ. ઘણા બધાનું આ ચેપ્ટર ફેવરિટ હોય છે અને એ રેગ્યુલર પઠન કરતા હોય છે. બરાબર, બીજા ઘણા ચેપ્ટર પઠન થાય કે નહીં, પણ ઘણા બધા 15મો 18મો અને 12મો ચેપ્ટર એનું રેગ્યુલર પઠન કરતા હોય. પણ મોટા ભાગના મેં જોયું છે કે ખાલી શ્લોકનું પઠન કરતા હોય છે. મોસ્ટલી અનુવાદ ઓછા વાંચે, શ્લોકનું પઠન કરતા હોય છે. તો આ ખૂબ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે, કારણ કે આ ચેપ્ટરની અંદર ભગવાન છે એના ધામ વિશે આપણને માહિતી આપે છે. મને ઘણા બધાનો પ્રશ્ન હોય છે કે તમે ધામ જવાની વાતો કરો છો, પણ ધામનું વર્ણન ક્યાં આવે છે? ભગવાન ક્યાં કહે છે કે મારું ધામ? તો અહીંયા 15મા ચેપ્ટરમાં ભગવાન એના ધામ વિશેની આપણી સાથે ચર્ચા કરવાના છે. ઓકે, તો યસ, અહીંયા આ જે પિક્ચર છે એ ક્યારનું છે ખબર છે તમને? આની પહેલા આપણે ચર્ચા તો કરેલી છે. સ્લાઇડ બદલાઈ ગઈ છે. અચ્છા, સ્લાઇડ બદલાઈ ગઈ છે. હવે જોવો જોઈએ, પહેલી સ્લાઇડ જ છે ને? પહેલી જ છે, પૂર્ણ પુરુષોત્તમ યોગ લખેલું જ આવે છે. હા, તો એ જ સ્લાઇડ ઉપર ચર્ચા કરું છું માતાજી. પેલું ચિત્ર આવ્યું હતું ને એ જતું રહ્યું છે. હા, ના ના ના, અહીંયા જો કોર્નરમાં અમારું કર્સર દેખાય છે ને, ત્યાં કૃષ્ણજી છે. એ કઈ ઘટના છે? હા, હસ્તિનાપુરમાંથી દ્વારકા જાય છે ભગવાન.
દ્વારકા પ્રવેશ છે હા, એ એકચ્યુઅલી. દ્વારકા જાય છે. હા હા, હસ્તિનાપુર થી દ્વારકા પ્રવેશ છે. દ્વારકા જાય છે. હા, શ્રીમદ ભાગવતમ ની અંદર સ્કંદ પેલો અને 11મો અધ્યાય તમે વાંચો તો ત્યાં ખૂબ સુંદર મજાનું વર્ણન તમને મળે છે. દ્વારકા પ્રવેશ ભગવાનનો જે થાય છે તો ભક્તો કેવાય એની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. એક દિવસ કૃષ્ણજીના દર્શન ના થાય તો બધા આકુળ વ્યાકુળ થઈ જાય. બરાબર. તો ભગવાન ત્યાં દ્વારકા પ્રવેશ કરે છે એ ઘટના છે. એ જે ભક્તોની જે ભક્તિ છે એ કહેવાય ને કે અલભ્ય પ્રકાર અચિંત્ય ભક્તિ કરે છે. હવે પેલા શ્લોક થી આપણે આગળ વધીએ. શ્રી ભગવાન ઉવાચ ઊર્ધ્વમૂલમ અધ શાખમ અશ્વસ્થમ પ્રાહુર અવ્યયમ છંદાંસી યસ્ય પર્ણાની યસ્તમ વેદ સ વેદવિદ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા એમ કહેવાય છે કે એક શાશ્વત અસ્વસ્થ વૃક્ષ છે જેના મૂળ ઉપરની તરફ છે અને શાખાઓ નીચેની તરફ છે તથા તેના પાંદડા વેદ મંત્રો છે. જે મનુષ્ય આ વૃક્ષને જાણે છે એ વેદોનો જ્ઞાતા છે. ભગવાન છે એ થોડો ક્રિટિકલ સિચ્યુએશન છે કારણ કે ધામ વિશે બધાને બહુ ખ્યાલ નથી. બધાને એવું જ છે કે ભાઈ અહીંયા જ એન્જોય કરવાનું છે ને અહીંયા જ મરી જવાનું છે. જન્મ પછીની આગળની ગતિ વિશે કોઈને બહુ વિશ્વાસ નથી અને મોટા ભાગનાને કોઈ જ્ઞાન પણ નથી. એટલે જ્યારે આવા ટોપિક આવે છે, જ્યારે ઇમ્પોર્ટન્ટ ટોપિક આવે છે, આગળ આપણે દેહાંતરની ટોપિક જોયું હતું તો ત્યાં ભગવાન આપણે કપડાનું ઉદાહરણ આપે છે કે જેમ વસ્ત્રો આપણે બદલાવે છે એમ આત્મા છે એક શરીર બદલાવે છે. એમાં કઈ શોક કરવા જેવું નથી. બરાબર. અર્જુનને કહે છે. તો અહીંયા પણ આ થોડો ઇમ્પોર્ટન્ટ ટોપિક છે એટલે ભગવાન એનું ઉદાહરણ આપીને આપણને સમજાવે છે કે આધ્યાત્મિક જગત શું છે અને ભૌતિક જગત શું છે, બંને વચ્ચેનો ડિફરન્સ શું છે એ આપણને સમજાવે છે ઉદાહરણ. હવે અહીંયા ચેપ્ટરની શરૂઆત છે એ ઊંધા વૃક્ષથી થાય છે. બધું ઊંધું ઊંધું ઊંધું. બરાબર છે. અને પાછું એ જાણી લઈએ તો ભગવાન કહે છે કે વેદોનું જ્ઞાતા છે એ સાચું જ્ઞાન છે. આપણને એમ થાય કે આવું કેવું હોય? તમે લોકોએ આવું વૃક્ષ જોયું છે ક્યારેય? આમાં રિપીટર ને તો બધાને ખ્યાલ છે. જે નવા પાર્ટિસિપન્ટ છે ને એને થોડું મગજ વાપરો જોઈએ કે તમે આવું વૃક્ષ ક્યારેય જોયું છે? કામિનીજી હું પહેલી વાર નામ સાંભળી રહ્યો છું. રવિ મોરેજી, રવિન્દ્રજી એ પણ નવા પાર્ટિસિપન્ટ છે. બોલો બોલો, તમે આવું વૃક્ષ ક્યારે જોયું છે કે જેમાં? નહીં ગુરુ. હા બોલો બોલો રવિજી. નહીં જોયેલું. નથી જોયું. ઓકે. બીજા કોઈ હવે બોલો ચલો. ભૌતિક જગતનું રિફ્લેક્શન છે. આધ્યાત્મિક જગતનું રિફ્લેક્શન છે ભૌતિક જગત. આધ્યાત્મિક જગત. હું બોલું પ્રભુજી? હા બોલો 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 સભા માતાજી. ક્યાં આવું વૃક્ષ જોયું છે? પાણીમાં પડછાયો પડે વૃક્ષનો. હા જો ઊંધું પ્રતિબિંબ. બે રીતના આપણે આવું વૃક્ષ જોઈ શકીએ. એક તો કહેવાય ચોખ્ખું પાણી હોય, તળાવ હોય, શાંત પાણીની બાજુમાં તમે જાઓ તો તમે આમ સામે કાંઠે જોવો ને તો તમને બધા વૃક્ષોનું રિફ્લેક્શન છે એ તમને અંદર પાણીમાં જોવા મળે. અને બીજું તમે વૃક્ષ ઉપર ઊંધા લટકાઈ જાવ. આપણે બધા નાના હતા તો આવા વડવાંદળા વેડા કર્યા છે ને બધાએ ઊંધા લટકાઈ જાય એટલે બાકીનું બધું આપણે ઊંધું દેખાય. બરાબર. એટલે આ બે પણ આ બંને સિચ્યુએશન ની અંદર આપણને ખબર છે કે જે હું જોઈ રહ્યો છું ને એ શાશ્વત નથી. મતલબ એ સાચું નથી. અંદર જે રિફ્લેક્શન છે સાચું નથી. ઉપર ઓરિજિનલ છે, નીચે રિફ્લેક્શન છે. બરાબર. આપણે જે કઈ જોઈએ છીએ એને પરાવર્તન કહેવાય, રિફ્લેક્શન કહેવાય. તો મતલબ ભગવાન એ સમજાવી રહ્યા છે કે તમે જે કઈ જોઈ રહ્યા છો ને એ માત્ર રિફ્લેક્શન છે આધ્યાત્મિક જગતનું. તમે લોકોએ મારી ઈર્ષા કરી કે તમારે ભોગ ભોગવવા છે એટલે મેં એક અહીંયા રિફ્લેક્શન આપેલું છે, પણ ઓરિજિનલ છે એ ગોલોક વૃંદાવન ધામ છે. બરાબર. આપણને બધાને એમ થાય કે ભાઈ મારું મારું મારું. બરાબર ને, અહીંયા બધું મારું છે મારો. બરાબર. તમે જોવો કે ભવ્ય મહેલો બનાવેલા હોય ને તો પણ એ પણ કેટલા વર્ષ સુધી રહે? 100 વર્ષ 200 વર્ષ પછી ધીમે ધીમે એક ક્ષીણ થવા જ માંડે છે. બરાબર. મોટી મોટી આપણે સંસ્કૃતિઓ આપણે બધા ભણેલા છીએ. હડપ્પા સંસ્કૃતિ, સિંધુ સંસ્કૃતિ. જયારે અવશેષો મળે તો મોટા આખા ને આખા નગરો આપણને એમાંથી મળે. પણ એ પણ ધ્વંસ થઈ ગયેલા છે ને, એનો પણ નાશ થઈ ગયેલો છે. તક્ષશિલા, નાલંદા જેવી મોટી મોટી વિદ્યાપીઠો, યુનિવર્સિટીઓ. બરાબર છે. એ પણ નાશ થઈ ગયો. આપણને એમ થાય કે ભાઈ અહીંયા જ મજા છે, આ શાશ્વત છે એમ આપણે એવું માનીએ છીએ. પણ ભગવાન એ સમજાવે છે કે બેટા આ રિફ્લેક્શન છે. ઓરિજિનલ છે એ ગોલોક વૃંદાવન ધામ છે. તમે જ્યાં રહો છો ત્યાં રિફ્લેક્શન છે. બરાબર. એ ઓરિજિનલ નથી. બરાબર. તો આપણને એમ થાય કે અહીંયા જ મજા છે. પણ જન્મ મૃત્યુ જરા વ્યાધિનું શું? બરાબર. આપણને એમ થાય કે આવશે ત્યારે જોઈ લઈશું, અત્યારે મોજ. ભગવાન પોતે કહે છે કે દુઃખાલયમ અશાશ્વતમ.
બરાબર. 8મા અધ્યાયના 15મા શ્લોકમાં ભગવાને પોતે કીધું, ભગવાન પોતે આ ભૌતિક જગતના મેન્યુફેક્ચરર છે, જેને આ ભૌતિક જગત બનાવેલું છે, એ પોતે એમ કે છે કે ભાઈ અહીંયા દુઃખ છે, પણ આપણે એમ કહીએ છીએ કે અહીંયા મજા છે, અહીંયા આનંદ છે. બીજી એક અહીંયા એનાલોજી આપને સમજાવેલી છે કે ટેકરી, બે ટેકરી છે, બરાબર, એની વચ્ચે પુલ છે, બ્રિજ છે. તો હવે તમે જુઓ કે આપણને એમ થાય કે ભાઈ આ બ્રિજ ઉપર જ મજા છે, અહીંયા તો ખૂબ આનંદ આવે છે, ઠંડો પવન આવે છે, અને આજુબાજુમાં સુંદર મજાની કહેવાય ને કે સીન સિનરી જોવા મળે છે, સુંદર મજાના કુદરતી દ્રશ્યો મને અહીંથી જોવા મળે છે. પણ જો ત્યાં છે ને એ સેફ નથી, બરાબર છે. અચાનક જ જો ટાઢ આવશે, તડકો, વરસાદ અથવા વાવાઝોડું, પવન આવશે તો એ રિસ્ક છે, ત્યાંથી પડી જવાનો ભય છે. તો સાચો રસ્તો શું છે? સાચો રસ્તો એ છે કે આપણે સામે જે મકાન જે દેખાય છે ત્યાં અંદર જતા રહીએ, તો ત્યાં આપણને સેફટી મળશે, બરાબર, રક્ષણ મળશે, આપણને ભગવાનનું રક્ષણ મળશે. તો સેમ આ ભૌતિક જગત છે, ઇટ્સ અ બ્રિજ, બરાબર, આ પુલ છે. અલગ અલગ આપણા જન્મો થયા રાખે છે, વચ્ચે આપને એક આ બ્રિજ મળે છે, બરાબર. કેટલાય બધા આપણા જન્મો થઈ ગયા, અનંત જન્મો પછી એક આપને આવો બ્રિજ મળે છે, પણ આપણને એમ થાય કે ભાઈ આ બ્રિજ ઉપર જ મજા છે, અને આપણે ભોગવવામાં જ આપણે આપણી ઇન્દ્રિયોને લગાડી રાખીએ છીએ, અને સતત આપણો જે મહત્વનો સમય છે એ આપણે એમાં વેસ્ટ કરીએ છીએ. પ્રહલાદ મહારાજ કે છે એના ઉપદેશોની અંદર, બરાબર, 7મા અધ્યાયની અંદર 1લા સ્કંદમાં શ્રીમદ ભાગવતમાં, કે ભાઈ મનુષ્ય જીવન છે એ અર્થપૂર્ણ છે. એમ અર્થપૂર્ણ મતલબ એનું એક ઉદ્દેશ્ય છે, એવું નથી કે પૈસા કમાવા માટે જન્મ છે, એવું નથી. પ્રહલાદ મહારાજ પોતે એના જે દૈત્ય મિત્રો છે, બરાબર, પ્રહલાદ મહારાજ એકદમ નાના હતા ત્યારથી પ્રીચિંગ કરતા, બરાબર, ગુરુકુળમાં જતા, તો વચ્ચે વેકેશનનો રિસેસનો જે ટાઈમ આવે તો બધા દૈત્યોને ભેગા કરી અને કૃષ્ણ કથા, વિષ્ણુ કથા ચાલુ કરી દે. તો એનો ઉપદેશ આપે છે. પહેલા શ્લોકમાં એમ કે છે કે મનુષ્ય જીવન છે અર્થપૂર્ણ છે, અને આગળ હજી એક શબ્દ વાપરે છે કે ક્ષણભંગુર છે. તમે શ્રીમદ ભાગવતમાં વાંચશો તો પ્રહલાદ મહારાજ આ બે શબ્દ ઉપયોગ કરે છે, અર્થપૂર્ણ છે અને ક્ષણભંગુર છે. મતલબ ઉદ્દેશ્ય છે આનો પૂર્ણ કરવો જોઈએ, પણ ક્ષણભંગુર છે એટલે મતલબ વહેલી ને વહેલી તકે એ ઉદ્દેશ્ય માટે આપણે લાગી જવું જોઈએ. આપણને એમ થાય કે ભાઈ હું ઘરડો થઈશ ને પછી હું ભક્તિ કરીશ, નહીં નહીં. પ્રહલાદ મહારાજ પોતે કહે છે કે ક્ષણભંગુર છે. અને આપણે બધાને ખબર, આપણે આપણી સામે જોઈએ છીએ ને, ક્યારે મૃત્યુ આવે કઈ ખબર નથી પડતી, કઈ ઉંમરે આવે કઈ ખબર નથી પડતી. હજી ગઈકાલે આપણે વ્યક્તિને મળેલા હોય, વાતોચીતો આપણે કરેલી હોય, બીજે દિવસે આપણને ન્યૂઝ મળે કે વ્યક્તિ તો છે જ. એમાં અત્યારે તો બરાબર એક્સિડન્ટ, બરાબર ઘણી બધી અલગ અલગ બીમારીઓ, બરાબર હાર્ટ એટેક. તો આ મનુષ્ય જીવનનું કઈ નક્કી જ નથી. એટલે પ્રહલાદ મહારાજ એમ કે છે કે ભાઈ આ છે ને ક્ષણભંગુર છે પણ અર્થપૂર્ણ છે. તો એનો જે ખરેખર જે અર્થ છે ને, બરાબર, એ આપણે પરિપૂર્ણ કરવું જોઈએ આ જન્મ. પણ આપણે તો કહેવાય ને કે ભાઈ સેટ થઈ જવું છે, મા બાપ એના બાળકો નથી કહેતા કે ભાઈ સેટ થઈ જતું હોય. આપણે આખી જિંદગી આપણી છેલ્લા શ્વાસ સુધી સેટ થઈ જવામાં કાઢી છે, પણ અલ્ટિમેટલી સેટ થઈ શકતા નથી. ઓકે, તો આગળ કે છે કે આ વૃક્ષની શાખાઓ નીચે અને ઉપરની તરફ વિસ્તરે છે, ભૌતિક પ્રકૃતિના 3 પ્રકારના ગુણો દ્વારા પોષણ પામે છે. કયા 3 ગુણોની આપણે ચર્ચા કરી ગઈકાલે? 3 ગુણો કયા કયા? હેન્ડ રેસ કરવો જોઈએ. સત્વગુણ, તમોગુણ અને રજોગુણ. બહુ ઈઝી પ્રશ્ન છે. ઓકે, થેન્ક યુ. તમે હેન્ડ રેસ કરો તો મને ખ્યાલ આવે કે કન્સેપ્ટ ક્લિયર છે. તો ભગવાન કહે છે કે આનું જે પોષણ છે ને એ આ 3 ગુણો, 3 ગુણ જે ભગવાનની જે ત્રિગુણી માયા છે ને એના કારણે. એની ડાળખીઓ ઇન્દ્રિયોના વિષયો છે, બરાબર. આ વૃક્ષના મૂળ છે એ નીચે પણ જાય છે અને માનવ સમાજના સકામ કર્મોથી બંધાયેલા છે. આપણે બધા સકામ કર્મોથી બંધાયેલા છે. આપણે 3 ગુણો ગઈકાલે જોયા હતા, બરાબર. સકામ કર્મોથી બાંધે, જે કઈ આપણે કઈ કરીએ આપણે એમ થાય કે આ લઈ લે, પેલું લઈ લે, સારા કર્મ કરીએ, પુણ્ય કર્મ કરીએ, વોટ એવર, બધું આપણને ભગવાન કે છે કે એ બાંધે છે, બરાબર. હવે આ વૃક્ષના વાસ્તવિક સ્વરૂપની અનુભૂતિ આ જગતમાં કરી શકાતી નથી. જો આપણે તળાવના કિનારે જઈએ છીએ પણ ત્યાં સામે વાસ્તવિક વૃક્ષ તો આપણને દેખાય છે, અને નીચે રિફ્લેક્શન દેખાય છે, એટલે આપણને ખ્યાલ આવે છે કે ભાઈ નહીં ઓલું રિફ્લેક્શન છે અને એનું જે ઓરિજિનલ છે એ ઉપર છે, આપણે દેખાય છે એટલા. તો હવે ખરેખર આપણને ભગવાન એ કહે છે કે ભાઈ આનું જે વાસ્તવિક જે સ્વરૂપ છે એ ગોલોક વૃંદાવન ધામ છે. એની અનુભૂતિ એ જગતમાં કરી શકાતી નથી. કોઈ પણ એ સમજી નથી શકતું કે આનો આદિ ક્યાં છે, આનો અંત ક્યાં છે, આનો આધાર ક્યાં છે. પરંતુ મનુષ્ય આ સુદ્રઢ મૂળવાળા વૃક્ષને વિરક્તિના શસ્ત્રો વડે નિશ્ચયપૂર્વક
કાપી નાખવું જોઈએ. ભગવાન છે ને એ અહીં સલાહ આપે છે આપણને કે ભાઈ વિરક્તિનું શસ્ત્ર વડે બરાબર કાપી નાખવું જોઈએ. બરાબર વારંવાર ભગવાન આપણને આ વસ્તુ આપણને સમજાવે છે, પણ આપણે એ સમજવું નથી. આપણે ગઈકાલે પણ જોયું હતું ને કે નેક્સ્ટ ટાઈમ આપણો જન્મ કઈ યોનિમાં થશે ને એ આપણને ખબર નથી. બરાબર કેટલી બધી આપણે ગઈકાલે મેં તમને ચર્ચા કરેલી કે મનુષ્ય જીવન છે એક અલભ્ય છે. બરાબર અસંખ્ય જન્મો પછી એ પ્રાપ્ત થાય છે. ઇવન ગોલ્ડન કલી આપણે એ પણ ચર્ચા કરેલી, ચૈતન્ય મહાપ્રભુ આવે છે ત્યાર પછીના જે 10 વર્ષ છે એ ગોલ્ડન કલી છે. આ ગોલ્ડન કલીમાં જો નીકળી ગયા તો નીકળી ગયા, નહીતર જો અત્યારે આપણે 30-40 જણા બેઠા બેઠા શ્રીમદ ભગવદ્ ગીતાની ચર્ચા કરી રહ્યા છીએ, પણ ભવિષ્યમાં આપણને આ મોકો મળવાનો નથી. એ શક્ય જ નથી. આગળ કળિયુગ એનો પ્રભાવ બતાવશે. કળિયુગ એટલે કાળો યુગ છે આ. બરાબર ભ્રમિત કરનારાઓનો યુગ છે. આપણને સતત ભ્રમિત કરવામાં આવે છે, સતત ભ્રમિત કરવામાં આવે. ઘણા બધા આપણે એમ કે ભાઈ ભગવાનનું નામ તો અમે લઈએ છીએ, આખો દી કઈ બરાબર એ જ ના કરવાનું હોય. ભગવાનનું નામ સવારે 2 મિનિટ લઈ લેવાનું, સાંજે 2 મિનિટ મન લગાડી. અરે 2 મિનિટ ભગવાનમાં લગાડવા માટે ઋષિ મુનિઓ હજારો વર્ષો સુધી તપ કરે છે, ખાલી 2 મિનિટ જ મન લગાડવું છે. અને આપણને બધા સલાહ આપે કે સવારે 2 મિનિટ મનથી અમે તો આરતી કરી લઈએ છીએ, સાંજે 2 મિનિટ મનથી. અરે 2 જ મિનિટ બરાબર, પણ એ 2 મિનિટ ભગવાનમાં મન લગાડવું ને એના માટે ઋષિ મુનિઓ છે ને હજારો વર્ષો સુધી તપ કરે છે. અને કોઈ શાસ્ત્રમાં એવું નથી લખેલું કે સવાર સાંજ 5-5 મિનિટ ભગવાનની આરતી કરી લે એટલે કાર્યક્રમ પૂરો થઈ ગયો. કોઈ શાસ્ત્રમાં. ઇવન કૃષ્ણ પોતે કહે છે કે સતતમ કીર્તયંતો મામ. ભગવાન સતત કે ભાઈ મારું તમે સતત કીર્તન કરો. ભાગવતમમાં કે છે કે ભાઈ સતત કીર્તન કરો, સ્મરણ કરો. હમણાં આપણે જોયું આજના શ્લોકમાં પૂજન કરવું, સ્મરણ કરવું, કીર્તન કરવું. બરાબર પણ આપણને માણસો મળે ને એ આપણે હવે આખો દી કઈ આને આ થોડું કરવાનું હોય, બીજું કામ ધંધો કરવાનો હોય. તો આ જે યુગ છે કળિયુગ છે એ ભ્રમિત કરનારાઓનો યુગ છે. આ બધાથી આપણે બચીને રહેવું જોઈએ હંમેશા. તો વિરક્તિનું શસ્ત્ર વાપરવાનું છે. આ બધા સાથેની આસક્તિ છે ને એ આપણે કાપી નાખવી જોઈએ. ત્યાર પછી તેને એવા સ્થાનની શોધ કરવી જોઈએ કે જ્યાં ગયા પછી પાછા આવવાનું રહેતું નથી. ભગવાન તમે કીધું તો ખરી કે ભાઈ અહીંયા રિફ્લેક્શન છે, પણ એવું પણ કોઈ સ્થળ છે ખરું કે જે શાશ્વત છે, જ્યાંથી પાછું નથી આવતું, જ્યાં જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કર નથી? તો ભગવાન કહેશે ક્યાં જવાનું છે? તો કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું શરણ લેવું જોઈએ, કૃષ્ણનું શરણ લેવું જોઈએ, જેમનાથી અનાદિકાળથી દરેક વસ્તુનો આરંભ થાય છે. ભગવાન છે એ દરેક વસ્તુનો આરંભ ત્યાંથી થાય છે. આપણે 10મા અધ્યાય 8મા શ્લોકમાં ભગવાને કીધું અહમ સર્વસ્ય પ્રભો મત સર્વમ પ્રવર્તતે. બધું મારામાંથી ઉત્પન્ન થાય છે. બધું જે કઈ ચલાયમાન તમે જોવો છો મારા કારણે છે. ઇતિમત્વા ભજંતેમાં બુધા ભાવ સમન્વિતા આપણે 10.8માં જોયું. એટલે જે અનાદિકાળથી જે વસ્તુનો આરંભ થાય છે બરાબર, વિસ્તાર પણ ત્યાંથી થાય છે, ચલાયમાન પણ ત્યાંથી થાય છે. એવા પૂર્ણ પુરુષોત્તમ જે કૃષ્ણ છે એનું આપણે શરણ લેવું જોઈએ. જો આધ્યાત્મિક જગત અને ભૌતિક જગત બરાબર, અહીંયા એક સુંદર મજાનો તફાવત આપેલો છે. શું કામ તફાવત આપેલો છે? શું કામ ભગવાન આપણને એમના જગત વિશે માહિતી આપે છે? કારણ કે આપને એટ્રેક્શન થાય, આપને એમ થાય કે નહીં મારે જવું છે, આઈ વોન્ટ ટુ ગો ધેર. બરાબર, તો ભાઈ મારે પણ ભગવાનના ધામમાં જવું છે, મારે પણ એવી ચેતનાને કેળવવી છે, મારે પણ એવા ગુણો ડેવલપ કરવા છે. અને ભગવાન એ રસ્તા આપે છે. જેને જવું હોય એના માટે ભગવદ્ ગીતામાં છે જ ઓપ્શન. બરાબર, જેને નથી જવું તો એ ભગવદ્ ગીતા ઓપન કરવાના નથી. આપણે સ્વતંત્ર છીએ, આપણે આંશિક સ્વતંત્રતા કૃષ્ણએ આપેલી જ છે. હવે આધ્યાત્મિક વિશ્વ અને ભૌતિક જગત વિશેનું ડિફરન્સ શું છે? તો કે આધ્યાત્મિક વિશ્વ છે ભગવાનનું જે ધામ છે એ કાયમી છે. ભૌતિક જગત છે વાસ્તવિક છે. તો ઘણા બધા એમ કે બ્રહ્મ સત્ય જગત મિથ્યા. જગત છે મિથ્યા નથી, વાસ્તવિક છે. આપણે આપણા પિતાજીને રિક્વેસ્ટ કરેલી કે ભાઈ મારે જુદું થઈ જવું છે, મારે નોખું થઈ જવું છે, તો પપ્પાએ આપને જુદું મકાન બનાવી દીધું છે. વાસ્તવિક છે પણ મિથ્યા છે. ઓરિજિનલ સુખ અહીંયા મળવાનું ત્યાં બહુ બધા દુઃખો છે. બરાબર, અને આ મિની પ્રલય, મહાપ્રલય એ બધું ચાલુ રહેવાનું છે. અને બીજું નાના નાના પ્રલય આપણી સામે જોઈએ છીએ ને, કોઈનું મૃત્યુ થાય તો એ પણ એના જીવનનો એ પ્રલય જ છે ત્યાં. બરાબર, કોઈકનો જન્મ થાય તો ઉત્પત્તિ અને પ્રલય આપણી સામે નાના નાના પ્રલય તો આપણે જોઈએ જ છીએ. ભૂકંપ જોઈએ છીએ, સુનામી જોઈએ છીએ, પણ મિની પ્રલય ને મહાપ્રલય પણ છે. એટલે ભૌતિક જગત છે એ વાસ્તવિક છે પણ અસ્થાયી છે. બીજું આધ્યાત્મિક વિશ્વમાં સાચો પ્રેમ મળે છે. જો ભગવાન પાસે આપણને સાચો અને શુદ્ધ પ્રેમ પડે. ભૌતિક જગતની અંદર જે પ્રેમ છે બરાબર, મોટા ભાગે આમ તો મોટા ભાગેની પ્રભુપાઠ તો બહુ ક્લિયરલી લખે છે ખરેખર ભૌતિક જગતમાં કે પ્રેમ છે નહીં. અહીંયા બધા લસ્ટ છે, વાસના છે.
કંઈક ને કંઈક સ્વાર્થ છે એની પાછળનો, કંઈક ને કંઈક સ્વાર્થ છે, બરાબર, કંઈક ને કંઈક ઉપયોગ કરવાની ભાવના છે, બરાબર. સાચું સુખ છે એ આપણને ભગવાન પાસે મળવાનું છે. બાકી અહીંયા જે કઈ છે કામ ચલાવ સુખ છે. આપણે કોઈ વસ્તુ ભાવતી હોય તો આપણે કેટલી ખાઈ શકીએ. તમને ગુલાબ જાંબુ બહુ ભાવતા હોય, રસગુલ્લા ભાવતા, આખું બાઉલ મૂકી દઉં, તમે 5 ખાઈને એમ કે છો ભાઈ બસ હવે બસ હો ભાઈ. હા, આપણે ખૂબ કહેવાય કે ધારો કે એપલ નો મોબાઈલ ગમે છે, તમને એનું લેટેસ્ટ મોડેલ અપાવી દઈએ અને તમને એક રૂમમાં પૂરી દઈએ 10 દિવસ સુધી, કોઈ મૈથર આપે, બરાબર, તો તમે થોડાક ટાઈમ એમ કહેશો ભાઈ બસ બસ હવે મારે બહાર જવું છે, મારે બીજું પણ જોવું છે, બસ હું કંટાળી ગયો ગેજેટ થી, બરાબર. તો સાચું સુખ નથી, બરાબર. સાચું સુખ છે કૃષ્ણ સાથે છે. સાચા સંબંધો છે એ ભગવાન સાથેનો જે સંબંધ છે આપણો સાચો સંબંધ છે. આ જે કઈ સંબંધો છે બધા કામ ચલાવ છે. જો ગમે એટલી પ્રેમાળ પત્ની હોય, ગમે એટલો પ્રેમાળ દીકરો હોય, ગમે એટલો સારો આપણો મિત્ર હોય કે ડગલે ને પગલે આ વ્યક્તિઓ બધા આપણને સાથ આપતા હોય છે, પણ એક ક્ષણે આપણા શરીરમાંથી ચેતના નીકળી ગઈ, આત્મા નીકળી ગઈ એટલે ત્યાં બધા સંબંધો પૂરા થયા. બધા એમ કે ભાઈ ચલો હવે ઉતાવળ કરો, આમને હવે કાઢો, બરાબર. ગમે એટલું પ્રેમાળ હોય આપણે તરત. એટલે આ જે કઈ સંબંધો છે એ શરીર સાથેના સંબંધો છે, કામ ચલાવ સંબંધો છે. પણ ભગવાન સાથેનો જે આપણો સંબંધ છે એ શાશ્વત સંબંધ છે, અનંત કાળથી, જેનો કોઈ કહેવાય કે શરૂઆત જ નથી, જેનો કોઈ આદિ નથી, જેનો કોઈ અંત નથી, એવો જે સંબંધ છે એ ભગવાન સાથેનો આપણો સંબંધ છે. એટલે જો કૃષ્ણ છે એ દરેક યુગમાં આપણા માટે આવે છે, એને શું જરૂર છે, બરાબર. ભગવદ ગીતા જ્યારે ભગવાન આપણે 4થા અધ્યાયમાં કહે છે કે જ્યારે જ્યારે મને એવું લાગે છે ને આ જ્ઞાન લુપ્ત થાય છે તો એ જ્ઞાન માટે હું ફરીથી આવું છું. કેટલું બધું કષ્ટ સહન કરે છે આપણા માટે. નકર એ ગોલોક વૃંદાવન ધામમાં એન્જોય કરી શકે ને, બરાબર. એમના પાર્ષદો છે, બરાબર, એમની સખીઓ છે, એમના મિત્રો છે, કોપબાળો છે, બરાબર, બધા એને ખૂબ પ્રેમ કરે છે. આપણે બધા તો ઈર્ષાળુ છે, ભગોડા છીએ, પણ છતાં આપણા માટે જો એ આવે છે, ભગવાન છે એ આવે છે ભગવદ ગીતાનું જ્ઞાન આપવા માટે, તો સાચો સંબંધ છે. જો ત્યાં કોઈ ઉદાસી નથી. અહીંયા તો માત્ર ને માત્ર કંઈક ને કંઈક તકલીફ છે, કોરોના છે, શેર માર્કેટ ગબડી જાય છે, હેલ્થ બગડી જાય છે. ઘણા બધા એમ કે ભાઈ રિટાયરમેન્ટ આવશે ને ત્યારે ખૂબ ખુશ રહીશું અને ત્યારે જિંદગી જીવશું. તો રિટાયરમેન્ટ આવતા આવતા ઘરમાં એક એવું પાત્ર આવી જાય, બરાબર, કે બધા પ્લાન છે એના ચોપટ થઈ જાય, બરાબર. હમણાં કોરોના આવ્યું, બરાબર, બધા પ્લાન ચોપટ થઈ જાય. હમણાં અમારે એક રિલેટિવ છે, હું એમને ઓળખું છું, તો એ છે ને બંને ટીચર છે. તો આખી જિંદગી કહેવાય કે ખૂબ કંજુસાઈથી એને જીવન જીવ્યું. મને ખ્યાલ છે, હું એને ઓળખું છું, મારા રિલેટિવ છે. આખી જિંદગી એકદમ કંજુસાઈથી, અને જેટલું એનું કહેવાય સેલરી ને જે કઈ પીએફ ને બધું આવે એ બધું ભેગું કરી રાખેલું, બેલેન્સ કરી રાખેલું. અને હમણાં એ રિટાયર્ડ થયા તો ખૂબ પૈસા આવેલા, બરાબર. અત્યાર સુધી તો એક ગવર્મેન્ટની સ્કીમ ચાલુ છે, તમને બધાને ખબર. હવે થયું એવું કે હજી એને રિટાયરમેન્ટને 3 જ વર્ષ થયા, અને હમણાં 2 મહિના પહેલા એનો એક દીકરો છે એ અમદાવાદમાં એવું કંઈક કૌભાંડ કરે છે કે એની મકાન, એનું જમીન, એનું બધું બેંક બેલેન્સ બધું ગીરવે જતું રહે છે. લગભગ 7 કે 8 કરોડ રૂપિયાનું મોટું, 7-8 કરોડ રૂપિયા, બરાબર. એટલું બધું શેર માર્કેટની અંદર ને સટ્ટાની અંદર એ હારી જાય છે કે એની આખી જિંદગીની જે કઈ કમાણી છે, એની જે જમીન છે, એનું મકાન છે, બધું જતું રહે છે, બધું પાયમાલ થઈ જાય છે એક જ સમયે, બરાબર. એટલે આ છે ભૌતિક જગત. આપણે એમ થાય કે રિટાયરમેન્ટમાં આનંદ કરીશું, નહીં નહીં, આનંદ આ જ ક્ષણમાં છે. આનંદ કૃષ્ણના નામમાં છે, બાકી કે આનંદ છે મેવ. ક્યારેય મનની શાંતિ ખાલી ભગવાનની કથાથી મળશે, બાકી શાંતિ નહીં મળે. બધા પ્લાન છે આપણા ચોપટ થઈ જાય. આપણે એમ થાય કે ભાઈ રિટાયરમેન્ટમાં કરશું, નહીં, રિટાયરમેન્ટમાં રહેવા દે તો ને તો તમે કરશો ને આનંદ. ઓકે, 4 વાસ્તવિક સમસ્યાઓ. કઈ 4 વાસ્તવિક સમસ્યાની વાત થઈ રહી છે કે એ ભગવાનના ધામમાં ગેરહાજર છે. અહીંયા તો એ રહેવાની જ છે. પછી રાજા હોય, રંક હોય, નેતા હોય, બરાબર, પીએમ હોય, સીએમ હોય, વોટ એને 4 સમસ્યા રહેવાની. કઈ છે 4 સમસ્યા? જન્મ મરણ જરા વ્યાધિ. જન્મ મૃત્યુ જરા રહેવાનું જ છે ને. તમે ગમે તે હોય ને, બરાબર, એમાંથી તમે છૂટી શકવાના નથી, બરાબર. આપણે એમ થાય કે ખૂબ મજા છે. અહીંયા બધા ડોક્ટરો ઓપરેશન કરે છે, ડોક્ટરો બધા ઇન્જેક્શન આપે છે, નર્સો બધા ઇન્જેક્શન આપે છે. આપણે એમ થાય કે આનંદ છે. પ્રભુપાદ કહે છે કે આ હોસ્પિટલ છે, ભૌતિક જગત છે એ હોસ્પિટલ છે, આ જેલ છે. આપણને સુધારો, આપણને અહીંયા જન્મ જ એટલા માટે થયું છે કે આપણે સુધરવા માટે આવેલા છીએ. પણ આપણે તો શું કહીએ છીએ, હમ નહીં સુધરેંગે, અમે તો સુધરશું જ નહીં, તમારે જે કરવું એ કરો. ભગવાન તમે સાક્ષાત આવીને ભગવદ ગીતા ભલે બોલો, અમારે સુધરવું નથી, અમે નહીં સુધરીએ, અમારે તો અહીંયા જ રહેવું છે. ભગવાન કે તારી ઈચ્છા ભાઈ. અર્જુનને પણ છેલ્લે ભગવાન 18મા અધ્યાયમાં કહી દેજો કે અર્જુન મેં તને જો બધું જ્ઞાન આપી દીધું છે, બરાબર, હવે ભાઈ તારે જેમ કરવું હોય ને એમ કર.
મેં તને 18 અધ્યાયમાં બધું સમજાવી દીધું, કર્મયોગ શું છે, અષ્ટાંગ યોગ શું છે. અલ્ટિમેટલી મેં તને એનો સાર પણ આપી દીધો કે ભાઈ ભક્તિ યોગ છે એ અલ્ટિમેટ ગોલ છે ને એના દ્વારા તું મારા ધામમાં આવીશ. હવે તાર જેમ કરવું એમ કર ભાઈ અર્જુન. સેમ બરાબર. તો આપણે પણ જેમ કરવું એમ કરવાનું. અલ્ટિમેટલી ગોલ જે છે કૃષ્ણ છે, પણ હવે આપણે ના જ સ્વીકારીએ તો ભગવાન કહે છે જેમ કરવું એમ કરો. સાચું સંગઠન છે, સાચું એસોસિએશન છે એ આપણું એસોસિએશન કૃષ્ણ સાથે છે. આપણે થવું જોઈએ કે ભાઈ મારા ઠાકોરજી, મારા માતાજી રાધાજી, આ આપણું સાચું એસોસિએશન છે. આવી આપણે અનન્ય ભક્તિ કરીએ તો આપણે આગળ ચર્ચા કરેલી છે, કૃત પુણ્ય પુંજા સુખદેવજી શબ્દ વાપરે છે શ્રીમદ ભાગવતની અંદર કે અનંત જન્મો સુધી જો આવી ભક્તિ કરવામાં આવે, બરાબર, આ લોકો અનંત જન્મ સુધી એવા પુણ્ય કર્મો ભેગા કરેલા છે કે કૃષ્ણજી સાથે એમને અહીંયા બધી લીલાઓ કરવાનો મોકો પડે છે. અહીંયા જો ગાય છે શાંત રસની અંદર, અહીંયા એમના બીજા મિત્રો છે, બરાબર. તો આ બધું ક્યારે મળે? ભક્તિ કરીએ તો જ એ શક્ય છે. બીજો કોઈ રસ્તો નથી અને બીજો કોઈ રસ્તો નથી. ભગવાન છે જાત જાતની લીલાઓ કરે. શું કામ લીલા કરે? કે ભગવાનની લીલાઓ જાણવાથી આપણે ભગવાનની નજીક જઈ શકીએ. ઘણા બધા એમ કે ભાઈ કૃષ્ણનો પણ જન્મ થાય છે અને કૃષ્ણ પણ ખૂબ દુઃખી થયા અને એનો પણ મૃત્યુ. અરે ભાઈ, એ 3 ગુણોથી પર છે. એ માયાના અધિપતિ છે. એ આવે જેટલા માટે છે કે એના ભક્તોનો ઉદ્ધાર કરવા માટે. કૃષ્ણજી આવે છે દેવકીજી માટે, નંદ બાબા માટે, યશોદા માતાજી માટે, બરાબર. એમની જે સખીઓ છે, શ્રી રામ અવતારમાં જે ઋષિ મુનિએ કીધું હતું કે ભગવાન ક્યારે તમે અમને સ્વીકારશો, તો ભગવાન કહે છે કે હું આવીશ દ્વાપર યુગમાં, કૃષ્ણ અવતાર છું, બધાને હું સ્વીકારી લઈશ. તો આ બધા જે રાહ જોવે છે એના માટે આવે છે. શ્રીરામ આવે છે સબરીબાઈ માટે. તો આ બધી જ્યારે ભગવાન લીલા કરે તો આપણે ભગવાન સાથે એટેચ થઈ જાય. આપણે ધીમે ધીમે આપણે જાણીએ કે નહીં આપણા પિતાજી છે એનું ઐશ્વર્ય કેવું છે એ તો આપણે ખ્યાલ આવે. નહીતર કેમ ખબર પડશે આપણને? ભગવાન લીલા કરવા માટે એટલે આવે છે. ઘણા બધા એમ કે ભગવાન આવે છે અને એ પછી માયામાં પડી જાય છે. નહીં નહીં નહીં, માયાના અધિપતિ છે કૃષ્ણ. હવે ભગવાન જો એમના ધામનું માર્કેટિંગ કરે છે. આપણી પાસે ભવ્ય મહેલ હોય, આપણી સત્તા હોય, આપણે પણ સીએમ પીએમ હોય અને આપણું બાળક છે એ આપણાથી દૂર જતું રહ્યું હોય, બરાબર. તો આપણે એને ઇનડાયરેક્ટલી ઘણું બધું આપણે કહીએ, જો ભાઈ અહીંયા આવી જા, મારી પાસે ઘણી બધી સત્તા છે, તું યાર આપણો મહેલ તો જો, તું ખોટો યાર જુદો મારાથી ઈર્ષા થઈને તું ત્યાં જુદો થઈ ગયો છે, ત્યાં દુઃખી થાશું, તું આવી જાય. 5 એકરમાં તો આપણો બંગલો છે, તું આવતો ખરી. કેટલા નોકર ચાકરો છે આપણી નીચે, આપણે કહીએ ને, કારણ કે આપણા પિતાજી આપને પ્રેમ કરતા હોય છે. તો સેમ વે કૃષ્ણજી છે આપને પ્રેમ કરે છે, એટલે કે છે કે આવી જા ને દીકરા, ખૂબ મજા આવશે. મારું ધામ કેવું છે જો હું તને કહું. ન તદ્ભાસયતે સૂર્યો ન શશાંકો ન પાવક યદ ગત્વા ન નિવર્તન્તે તદ્ધામમ પરમમ. ભગવાન એકદમ ક્લિયરલી અહીં લખી દે છે, જો યદ ગત્વા ન નિવર્તન્તે, કે ભાઈ ત્યાં ગયેલા જે છે ને એ કોઈ દી પાછા જ નથી આવતા. કોઈ આવે કોઈ દી અનંત જન્મો સુધી અહીંયા આપણે હેરાન થઈએ છીએ, બરાબર, અને ફરીથી કોઈ આવે? શું કામ આવે? માન છૂટા હોય અહીંથી, બરાબર. આટલું સરસ ધામ છે. કેવું છે? ભગવાન કે ન તદ્ભાસતે સૂર્યો, કે ભાઈ મારા પરમ ધામમાં સૂર્ય કે ચંદ્ર દ્વારા પ્રકાશિત થતો નથી. આપણે તો જે કઈ પ્રકાશ જોઈએ છે અલ્ટિમેટલી ભૌતિક જગતમાં એ સૂર્ય અને ચંદ્રમાંથી જ આવે છે. તમને એમ થાય કે કોલસામાંથી આપણે એમ થાય કે આપણે ઘરે લાઇટ ચાલુ કરીને પ્રકાશ આવે છે, એ પણ અલ્ટિમેટલી સૂર્યના કારણે થાય છે. પૃથ્વીના પેટાળમાં સૂર્યના ગરમીના કારણે જે ફેરફારો થાય છે એમાંથી જ કોલસો બને છે. જેટલા પણ સાયકલ ચાલે છે, કાર્બન સાયકલ હોય કે વોટર સાયકલ હોય, બધું એકમાત્ર સૂર્યની શક્તિથી ચાલી રહ્યું છે. એટલે સૂર્યનારાયણનું ભૌતિક જગતમાં ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. સમુદ્રનું ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, સૂર્યનારાયણ ભગવાનનું ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. એટલે ભગવાન કહે છે કે સૂર્ય કે ચંદ્રની જરૂર નથી મારા ધામ. આપણને એમ થાય તો ધામની અંદર જઈશું તો હું ત્યાં આપણે ચાર્જિંગ લાઇટ લઈને જવાનું છે, ત્યાં તો અંધારું હોય છે. ભગવાન કે ના ના ના, સ્વતઃ બરાબર, મારું જે ધામ છે એની મેળે પ્રકાશિત છે. ભગવાનનું બોડીલી ઇફલ્જન્સ, ભગવાનનું પોતાનું તેજ એટલું છે કે બધું એનાથી પ્રકાશિત છે. ત્યાં રાત છે જ નહીં. અહીંયા તો આપણે આહાર, નિંદ્રા અને ભય મૈથુન ની જરૂર છે, બરાબર. પણ ત્યાં તો ખાલી ભગવાનની લીલા માટે બધા તૈયાર છે, બરાબર. બીજી કઈ જરૂર નથી. ભગવાન સાથે લીલા કરવા માટે બધા જમે છે, પણ ખરેખર ત્યાં તો દિવ્ય શરીર છે, કઈ જરૂર નથી. યદ ગત્વા ન નિવર્તન્તે, બરાબર. અગ્નિ કે વીજળી દ્વારા કઈ મારે પ્રકાશમાં જરૂર નથી ભગવાન કે મારા ધામમાં. જે મનુષ્ય ત્યાં પહોંચી જાય છે ને તે આ ભૌતિક જગતમાં ફરી કદી પાછા આવતા નથી. આવું મારું ધામ છે, તદ્ધામમ પરમમ મમ. ભગવાન એકદમ ક્લિયર કટ કે છે કે મારું ધામ કેવું છે, આવું મારું ધામ છે. તમે એક વખત ત્યાં આવો ને પાછા જાશો. તમે આવો તો ખરી એક વખત,
ભગવાન આપણને કહે છે મમે વાંશો જીવલોકે જીવપુત સનાતન મન સષ્ટાની ઇન્દ્રિયાણી પ્રકૃતિ સ્થાની કરસતી. મમે વાંશો જીવલોકે, ભગવાન કહે છે તમે બધા મારા અંશ છો. તો આગળ પણ ભગવાને કીધું અહમ બીજ પ્રદ પિતા, હું તમારો પિતાજી છું. ભગવાન ફરીથી કહે છે કે મમે વાંશો જીવલોકે, ભૌતિક જગતના બધા જેટલા બદ્ધ જીવ છે એ બધા મારા સનાતન અંશો છે. બદ્ધ જીવનના કારણે તેઓ બધા 6 ઇન્દ્રિયોથી કઠોર સંઘર્ષ કરી રહ્યા છે, જેમાં મનનો પણ સમાવેશ થાય છે. ઇન્દ્રિય જનરલી 5 છે, પણ અહીંયા મનને 6ઠી ઇન્દ્રિય તરીકે લીધી છે. મન છે 6ઠી ઇન્દ્રિય છે, બધી ઇન્દ્રિયોનો રાજા છે મન છે. એટલે મન સષ્ટાની ઇન્દ્રિયાણી પ્રકૃતિ સ્થાની, એ બધા પ્રકૃતિ સાથે સંઘર્ષ કરી રહ્યા છે. આપણે બધા શું કરીએ છીએ? આપણે બધા પ્રકૃતિ સાથે સંઘર્ષ કરી રહ્યા છે. જો આપણો જન્મ થાય ને ત્યારથી, આપણો જન્મ થાય ને પહેલી ક્ષણથી આપણે સંઘર્ષ કરવાનું ચાલુ થઈ જાય, બરાબર ને? તરત બાળક જન્મે ને તરત જ ડોક્ટર છે, બરાબર, એને ઊંધો કરીને મારે, બરાબર. શું કે બોલો ઓલું ગળામાં કફ ને બધું હોય ને અમે કાઢીએ, બરાબર. બાળક રોવે નહીં ને તો ડોક્ટરને ચિંતા થઈ જાય કે ભાઈ આ કેમ રડતું નથી. તરત એના સક્શન કરે, બધું ખેંચે, નાકમાંથી ગળામાંથી બધો કફ કાઢે, એના ઊંધું લટકાવીને મારે, બરાબર. અને એ બાળક રડવું જ જોઈએ. મતલબ આ ભૌતિક જગતમાં આપણે આવીએ છીએ એને શરૂઆત જ આપણી માર ખાવાથી અને રોવાથી થાય છે આપણી. અને આપણને એમ થાય કે આપણને અહીંયા આનંદ છે, ભૌતિક જગતમાં આપણે સુખ છે. શરૂઆતની જે પહેલી ક્ષણ છે એ જ આપણી માર ખાવાથી થાય છે. ભૌતિક જગતમાં પહેલી ક્ષણ છે એ જ આપણું કહેવાય ને કે રડવાથી થાય છે. અને આપણને એમ થાય કે ખૂબ આનંદ થાય, ખૂબ મજા છે, બરાબર. તો ભગવાન કહે છે કે કરસતી, બરાબર, ખૂબ સંઘર્ષ છે. બાળક મોટું થાય, ઇન્ફેક્શન થી એને બચાવવાનું, બરાબર, અલગ અલગ કહેવાય કે ટ્રીટમેન્ટ. અને એમાં ઘણા બધા બાળકોને ખોડખાપણ હોય, પેટીમાં મૂકવું પડે. અને એ કહેવાય કે હજી થોડાક આગળ વધે તો ભણવાનું ટેન્શન, બરાબર. થોડુંક આગળ વધીએ તો કમાવાનું ખૂબ ટેન્શન છે. આપણે બધાને અત્યારે સવારે ઉઠીએ સતત આપણને એમ થાય ને કમાવાનું ટેન્શન, ભણવાનું ટેન્શન, ફેમિલીનું ટેન્શન, મેરેજ થાય તો એ બધું એક જાતનું સંઘર્ષ જ છે આ બધું, બરાબર. તમને બધાને ખબર છે, આપણે તો સંઘર્ષ કરી દઈએ. અને છેલ્લે વૃદ્ધાવસ્થા, બરાબર, એમાં તો સંઘર્ષ તમને બધાને છે જ, આપણે બધાને ખબર છે. જો કૃષ્ણ ભાવનામૃતનો છે ને ફાયદો મેં એક છે ને એ લાઈવ જોયેલો છે કે જે લોકો કૃષ્ણ ભાવનામૃતમાં છે ને એને ગઢપણની અંદર છે ને એનું મન અને ઇન્દ્રિયો એકદમ કંટ્રોલમાં હોય છે અને એ એકદમ શાંત હોય છે. એને ક્યારેય એવું નથી હોતું કે મારા દીકરા અને મારી વહુ મને પ્રેમ નથી કરતા, મને સમય નથી આપતા, મારું માનતા નથી, હું કહું એમ નથી કરતા. જનરલી જો બધા ઘટપણમાં છે ને આ બધા પ્રશ્નો બહુ સતાવે. હું કહું એમ થવું જોઈએ, કારણ કે જયારે હાથમાં બધો વ્યવહાર હોય, બરાબર, પૈસા કમાતા હોય ત્યારે પોતે બધું મેનેજ કરેલું હોય, પણ એને એવું થાય કે આખી જિંદગી મારે જ કરવાનું. ત્યારે ભાઈ તમારા દીકરાનો પણ વારો આવે, બરાબર, પણ એ આપણે સ્વીકારી નથી શકતા. એટલે શું થાય? આપણે દુઃખી થાય, ઘટપણમાં આપણે દુઃખી થાય. પણ જે લોકો કૃષ્ણ ભાવનામૃતમાં છે ને એને તો ખબર જ છે કે એને સ્વામિત્વનો ભાવ હોતો જ નથી. એને ખબર જ છે કે ભાઈ મારું કઈ છે જ નહીં, બરાબર. એ તો ઉલટાને ખુશ થાય, રિટાયરમેન્ટ આવે ને એટલે ખુશ થાય કે હાશ હવે હું નવરો થયો ને હવે હું મારા ભગવાનના નામમાં લાગી જઈશ. મેં આવા ઘણા બધા માયાવાદીઓ પણ જોયા છે હું, અને કહેવાય કે હું એ બધા માયાવાદીને ઓળખું છું, 2-4 જણાને, કે એ માયાવાદીઓ હોય, આમ કહેવાય તપસ્વીઓ હોય, પણ એને એ કહેવાય ગઢપણમાં એનું જે કઈ છે ને એનો સ્વભાવ એટલો ખરાબ હોય, એટલો સ્વભાવ ખરાબ હોય કે ઘરમાં કોઈ સાથે સરખી રીતે વાત પણ ના કરે. ભગવાનનું નામ તો દૂર, ઘરના એના ફેમિલી મેમ્બર સાથે એનું વર્તન સારું ના હોય. મતલબ શાંતિ ના મળે, શાંતિ ખાલી ભગવાનના નામમાં મળે. એટલે કૃષ્ણ ભાવનામૃતનો આ કહેવાય કે ભૌતિક જગતમાં ખૂબ મોટો ફાયદો એ છે કે તમારું ઘટપણ છે ને એ એકદમ શાંતિથી પસાર થાય. તમને એમ થાય કે ભાઈ અત્યારે ઘણા બધા થાય મારા દીકરાને બહુ મને બોલાવતા નથી, અમને સાચવતા નથી, આમને તેમને, પણ એ વિચારવા માટે તમારી પાસે સમય જ ના હોય. તમે ઘટપણમાં જો ખરેખર તમે કૃષ્ણમાં લીન હોય ને તો તમારી પાસે સમય જ નથી. એને જેમ કરવું એમ કરે ને. મારો તો હવે થોડોક જ મારી પાસે સમય રહ્યો છે, શું કામ હું એ બધો સમય હું મારા ભગવાનને ના આપું, બરાબર. આ જ વિચારમાં હોય છે. પણ જો એ વિચારમાં ન હોય તો ભગવાન કહે છે કે કરસતી, સતત અહીંયા સંઘર્ષ કરવો પડે છે. મૃત્યુની છેલ્લી ક્ષણ સુધી આપણો સતત સંઘર્ષ ચાલે છે, બરાબર. ભગવાન કહે છે કે મારો અંશ છે, બહુ દુઃખી છે, સંઘર્ષ કરે છે. એટલે ભગવાન છે આપને બોલાવે છે, આવી જાને ભાઈ. અહીંયા જે આ જો બાજુનો ફોટો છે એ કઈ ઘટના છે? ગજેન્દ્ર મોક્ષ. ગજેન્દ્ર મોક્ષ. શરૂઆતમાં ગજેન્દ્રને એમ થાય છે કે ભાઈ હું તો રાજા છું ભાઈ, આ મગરનું આવે શું મારી પાસે,
બરાબર. પણ ધીમે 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 એ મગર છે એ જો મગરની અંદર તાકાત એટલી, એક વખત જડબું બંધ કરી દે ને પૂરું થઈ જાય, જડબું ખોલી ના શકે કોઈ. અને એ હાથીને ધીમે ધીમે કરીને લઈ જાય છે ઊંડા પાણીમાં, અને પછી ગજેન્દ્રના આંખમાંથી આંસુ ચાલુ થાય. પેલા બધાને માટે કે બધા પાસે હેલ્પ માગી લે છે, બધા જતા રહે છે. અને આ યુદ્ધ તો ઘણો બધો સમય સુધી ચાલે છે. અને છેલ્લે એ દ્વારકાના નાથ દ્વારકાધીશ ને કૃષ્ણને યાદ કરે છે. અને ભગવાન દ્વારકાથી રૂક્ષ્મણીજીને કહેવાની પણ રાહ નથી જોતા કે ભાઈ હું ક્યાં જાઉં છું. રૂક્ષ્મણીજી પૂછે ક્યાં જાઉં છું, બરાબર, અને સીધા ગજેન્દ્ર પાસે પહોંચી જાય છે એક જ સમય. ભગવાન કેટલા કૃપાળુ છે. ગજેન્દ્ર છેલ્લે એમ કે છે કે ભાઈ હવે તો ભગવાન, હવે તો જીવન હારી ગયા. એમ સુંદર મજાનું સરદારસિંહનું એ ભજન છે, અબ તો જીવન હારે હે ગોવિંદ હે ગોપાલ, અબ તો જીવન હારે. નાક ડૂબવા માંડ્યા ભગવાન, હવે તો ગળું ડૂબવા માંડ્યું છે, પાણી માથા ઉપર ચડવા માંડ્યું છે. હવે તો ભગવાન જીવન હારી ગયા, પૂરું થઈ ગયું. ભગવાન પ્રેમથી તમે હું તમને એક મારું કહેવાય કે મારો પ્રેમ તમને આપું છું, કમળ આપું છું, ભગવાન તમે સ્વીકારી લેજો. અને ભગવાન છે દ્વારકાથી દોટ મૂકે છે, મારો ભક્ત યાદ કરે છે, અને ભગવાન તરત એનો ગજેન્દ્રનો ઉદ્ધાર કરે છે. આવા કૃષ્ણ દયાળુ છે. પણ આપણે તો અહીંયા સંઘર્ષ જ કરવો છે, બરાબર ને? તો એક જે આંગળી છે, મમે વાંચો જીવો લોકો ભગવાને સમજાવે છે. તો એક આંગળી છે આપણે જુદી પડી ગઈ. સમુદ્રથી એક એનું જે ડ્રોપ છે જુદું પડી ગયું છે. ગુણ બંનેમાં સેમ છે. સમુદ્રનું એક ટીપું હોય તો એમાં પણ ખારાશ છે, અને આખો સમુદ્ર એમાં પણ પણ બંનેની અંદર ફરક છે. ઓરિજિનલ સ્થાન એનું ત્યાં જ છે. આંગળીનું ઓરિજિનલ સ્થાન છે શરીર સાથે ચોટી રહેવું, એનું ઓરિજિનલ સ્થાન છે. આંગળીને અહીંથી કહેવાય કાપીને જુદી કરી નાખો તો એ કહેવાય મરી જશે, બરાબર. એનું કોઈ અસ્તિત્વ જ નથી. તો સેમ વે જ્યારે આ જે આપણા શરીરમાંથી આંગળી છૂટી પડે એનું અસ્તિત્વ નથી, તો સેમ વે કૃષ્ણમાંથી આપણે છૂટા પડે આપણું કોઈ અસ્તિત્વ નથી. એક જે આગ છે એમાંથી જે ઓલી ચિંગારીઓ છે એ છૂટી પડે તો શરૂઆતમાં તો આમ કહેવાય કે ભભૂકતી હોય, એ પણ એનું તીખારા આપણે કહીએ સાદી ભાષામાં. પણ એ ધીમે ધીમે ઉડીને દૂર જતા રહે ને એનું અસ્તિત્વ નાશ થઈ જાય છે, બરાબર. તો આપણે પણ ભગવાનથી જુદા પડીએ ને તો આપણું અસ્તિત્વ છે નાશ થઈ જાય છે. ભગવાન શું કે છે, જેવી રીતે પવન સુગંધની એક સ્થળેથી બીજે સ્થળે લઈ જાય છે, તેમ જીવ આ જગતમાં પોતાના જીવનના જુદા જુદા ખ્યાલોને એક શરીરમાંથી બીજા શરીરમાં લઈ જાય છે. ઘણા બધાને પ્રશ્ન થાય છે કે ભાઈ આત્માની ગતિ કઈ રીતના થાય છે. તમે એમ કહો છો કે આત્મામાં ગુણો તો ભગવાન જેવા છે, બરાબર, તો આત્મા શું કામ ભોગવે છે? ભાઈ આત્મા સીધો ભગવાન પાસે શું કામ નથી જતો? તો ભગવાન અહીંયા એ પ્રોસેસ સમજાવી રહ્યા છે કે ભાઈ આત્માની ગતિ, શરીરનું જે પરિવર્તન છે એ આપણે કઈ રીતના થાય છે. જુઓ એમાં શું કે છે ભગવાન કે પવન છે સુગંધને, જે ફૂલની સુગંધ છે, બરાબર, એ સુગંધને એક સ્થળેથી બીજા સ્થળે લઈ જાય છે. જીવ આ જગતમાં પોતાના જીવનમાં જે જુદા જુદા જે ખ્યાલો છે, જુદા જુદા જે એને કર્મો કરેલા છે, એની જે જુદી જુદી ઈચ્છાઓ છે. આપણું નેક્સ્ટ બર્થ છે એ બરાબર બે વસ્તુ ઉપર નિર્ભર છે. એક તો આપણી ઈચ્છા અને બીજું આપણા કર્મો, બરાબર. એના મુજબ જ આપણને બીજું શરીરમાં લઈ જાય છે. આ પ્રમાણે એક શરીરને ધારણ કરે છે, ત્યાગીને બીજું શરીર ગ્રહણ કરે છે, બરાબર. તો આપણને એમ થાય કે ભાઈ મને તરવાની બહુ ઈચ્છા છે, ભગવાન કે કઈ વાંધો નહીં, બરાબર ને, બીજા જન્મમાં આપણે માછલી બનાવી દે, હવે તું તમ તારે તૈરે રાખ આખી જિંદગી, તારે જ્યાં કરવું હોય ત્યાં. આપણે એમ થાય ઉડવાની ઈચ્છા છે, ઘણા બધાને ઉડવાની ઈચ્છા હોય ને, સુપર મેન બનવાની ઈચ્છા હોય ઘણા બધા. ભગવાન કે કઈ વાંધો નહીં, આવતા જન્મમાં તને પક્ષી બનાવે, તમ તાર તું ઉડે રાખજે. ઘણાને હિંસાની ઈચ્છા થાય, હિંસક પક્ષી બનાવે. તો જ્યાં આપણે ભગવદ ગીતા વાંચીએ તો આપણે ખ્યાલ હોવો જોઈએ કે આપણે આપણી ચેતના છે એ આપણે કેવી ડેવલપ કરવી છે. કૂતરા બિલાડા જેવી આપણે આપણી ચેતનાને ડેવલપ કરવી છે કે આપણી ચેતનાને કૃષ્ણ ભાવના મૃતમાં લઈ જવી છે, બરાબર. શરીર તો એક ખત્મ થઈ જાય, બરાબર, એટલે આપણે એમ થાય કે બધું પૂરું થઈ ગયું, તો એવું નથી. ભગવાન અહીંયા બહુ ક્લિયરલી કહે છે કે શરીર પૂરું થઈ જાય છે ને પછી પણ આત્માનું દેહાંતર તો ચાલુ જ રહે છે, બીજું શરીર ધારણ કરશે. મૂર્ખ મનુષ્યો સમજી શકતા નથી કે જે પોતાના શરીરને કેવી રીતે છોડે છે, તેમજ એ પણ સમજી શકતા નથી કે પ્રકૃતિના ગુણોના પ્રભાવ હેઠળ તેઓ કેવા પ્રકારનું શરીર ભોગવે છે. પરંતુ જેની આંખો જ્ઞાનથી કેળવાયેલી છે ને સર્વ વસ્તુ જોઈ શકે છે. દેહાંતરની પ્રક્રિયા મૂર્ખ માણસો સમજી ના શકે. મોટા મોટા વૈજ્ઞાનિકો, સાયન્ટિસ્ટો છે એ ખૂબ પ્રયત્નો કરી રહ્યા છે કે મૃત્યુ સમયે એ જોવો તમે જે બાજુમાં પિક્ચર જોવો છો કે મૃત્યુ સમયે કહેવાય મોટી મોટી કાચની પેટીઓમાં ડેડ બોડી કહેવાય કે માણસને રાખી દે, બરાબર, અને આજુબાજુમાં કેટલા બધા કહેવાય કે કેમેરાઓ ને માઇક્રોસ્કોપ ને ઘણું બધું ગોઠવી દે.
બરાબર, કે ભાઈ આત્મા કેમ નીકળે છે એ જોવું છે. પણ આજ સુધી કોઈ વૈજ્ઞાનિકોએ આત્મા કેમ નીકળે છે, ક્યારે નીકળે છે, એનો કોઈ સમય ફિક્સ થાય, આ તે કઈ ફિક્સ નથી થતું. શાસ્ત્રોમાં બધું છે, ભગવદ્ ગીતામાં બધું છે, શ્રીમદ ભાગવતમની અંદર બધું છે, કેવી રીતના બીજું શરીર ગ્રહણ થાય છે, ક્યાં બીજો જન્મ થાય છે, શું કામ બીજો જન્મ થાય છે, એનું કારણ શું છે, બધું છે. બરાબર, પણ આપણે તો એ ભગવદ્ ગીતાનું જ્ઞાન લેવું જ નથી. ભગવદ્ ગીતાનું જ્ઞાન લઈએ તો આપણે સમજી શકીએ. ભગવાન ક્લિયરલી કહે છે પવન સાથે સુગંધ જાય છે, એમ આપણી ઈચ્છા છે, આપણે લઈ જાય છે. આપણે ગઈકાલે ચર્ચા કરેલી હતી, બરાબર ને, એક આપણું હાર્ડવેર છે, એક આપણું સોફ્ટવેર છે, અને ત્રીજું આપણું પાવર સપ્લાય છે, જે ચેતના છે. તો હાર્ડવેર અહીંયા પડ્યો રહેવાનો છે, સોફ્ટવેર છે એ સાથે આવવાનો છે, બરાબર. સોફ્ટવેર છે એ કહેવાય બીજા હાર્ડવેરમાં ઇન્સ્ટોલ થવાનું છે. સોફ્ટવેર તો એનો રહેવાનું, હાર્ડવેર નવું મળવાનું છે. આપણને એમ થાય કે ભાઈ બસ બરાબર કે નવું શરીર મળી ગયું, સોફ્ટવેર તો એનો રહેવાનું છે. કર્મોનું બંધન તો ચાલુ જ રહેવાનું છે. તો આમાંથી છૂટવા માટે ભગવાનની ભક્તિ કરવી પડે, અને જેની આંખો જ્ઞાનથી કેળવાયેલી હોય ને એને આ બધી ખબર પડે. બરાબર, ઘણા બધા શ્રીમંત માણસો હોય એ બરાબર એવું માને કે ભાઈ અહીંયા જ એન્જોયમેન્ટ છે, અહીંયા જ, અને ખૂબ દાન કરે. આપણે જોયું હતું ધ્રુવ રાજા, બરાબર, પણ એ કરવાથી પણ એમાં બંધન જ છે. અલ્ટિમેટલી તો એમાં બંધન છે. આપણે જોયું છે. તો જ્ઞાનથી જ ખબર પડે કે આગળનો જન્મ કેવો મળશે. યતંતો યોગિનશ્ચેન પશ્યન્ત્યાત આત્મને અવસ્થિતમ યતંતો અપ્યકૃતાત્માનો નૈનમ પશ્યંત ચેતસઃ. આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલો પ્રયત્નશીલ અધ્યાત્મવાદીઓ આ બધું સ્પષ્ટ રીતના જોઈ શકે. જો જે યોગી ન, અહીંયા યોગીનની વાત થઈ છે, યતંતો યોગીને, યોગીન એટલે કહેવાતા યોગી નહીં, બરાબર. યતંતો, બરાબર, યોગીન કેવો યોગીન છે કે જે આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલો છે, એવો યોગી છે, બરાબર. એને બધી ખબર છે, એ બધું જોઈ શકે છે કે ભાઈ દેહાંતર શું છે, કઈ રીતના થવાનું છે, મારે કર્મો કેવા કરવાના, બધું ખબર છે. પરંતુ જેમના મન વિકસિત થયેલા નથી, એવો આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા નથી. જેનું મન નથી, જેની ઈચ્છા જ નથી કૃષ્ણના શરણે જવાની, તો એને બુદ્ધિ આવવાની જ નથી કે દેહાંતરની પ્રક્રિયા શું છે. તેઓ પ્રયત્ન કરવા છતાં જોઈ શકતા નથી. મોટા મોટા સાયન્ટિસ્ટો પોતે ખૂબ પ્રયત્ન કરે પણ જોઈ ના શકે કે એક્ઝેક્ટલી થઈ શું રહ્યું છે. બરાબર, હું દરેક ગ્રહમાં પ્રવેશ કરું છું. ગામા વિશ્ય છે ભૂતાની ધાર્યામ અહમ મોજસા ઉષ્ણામી ચૌષધિ સર્વા સોમ ભૂતવા રસાત્મક. જો આ સાયન્ટિસ્ટોને પરફેક્ટ જવાબ છે. આપણને એમ થાય કે ભાઈ આ પૃથ્વી એની મેળે ફરી રહી છે, સૂર્ય એની મેળે ફરે છે. નહીં, ભગવાન કે ઓટોમેટિક કઈ નથી. હું ધારણ કરું છું દરેક ગ્રહની અંદર. ભગવાન કે હું પ્રવેશ કરું છું, મારી શક્તિ દ્વારા એને ભ્રમણ કક્ષામાં રાખું છું. ઓટોમેટિક નથી. હા, પૃથ્વી એની મેળે 24 કલાકમાં ફરતી હોય, સૂર્યનારાયણ એની મેળે ફરતા હોય. નહીં, મેળે કઈ નથી, ઓટોમેટિક કઈ નથી. ભગવાન બધા સાયન્ટિસ્ટોને જવાબ આપે છે, પણ છતાં સાયન્ટિસ્ટોને ભગવાનમાં એટલો વિશ્વાસ હોતો નથી. બહુ જ ઓછા સાયન્ટિસ્ટો હોય, કદાચ હોય તો, મને નથી લાગતું. બાકી વિશ્વાસ હોતો જ નથી. બરાબર, એ કહેવાય પોતાના જ તર્ક વિતર્કોમાં હોય છે, શાસ્ત્રોમાં વિશ્વાસ નથી. બરાબર, હવે એ જો એની કહેવાય કે ભ્રમણ કક્ષામાં એની મેળે હોય તો કેમ એ ટકરાતા નથી? કેમ દિવસ રાત થાય છે? કેમ શિયાળો ઉનાળો આવે છે? બરાબર, પૃથ્વીને એમ કેમ નથી થતું કે ચલો આજે ઘડિયાળ ભલે ફરતી, આજે આપણે આરામ કરવો છે, આજે વેકેશન આવે, એવું કેમ નથી કરતું ભાઈ? સૂર્યનારાયણ બરાબર એમ કેમ નથી ભાઈ ચાલો હવે આપણે વેકેશન, ઉનાળુ વેકેશન ચાલે છે, ભાઈ આપણે થોડુંક વેકેશનમાં ફરી આવીએ, એમ કેમ નથી કરતા? અનંત સમયથી સતત એની ગતિમાં શું કામ કરે? ભગવાન કે છે હું એને ધારણ કરું છું. હું ચંદ્ર થઈને હું સગળી વનસ્પતિઓને જીવન રસ પ્રદાન કરું છું. ચંદ્ર થઈને બધી બરાબર બધી વનસ્પતિમાં જે કઈ રસ આવે છે ક્યાંથી આવે છે? બરાબર, સેમ જગ્યાએ સેમ, બરાબર સેમ જ જગ્યા છે, સેમ પાણી પીવડાવવામાં આવે છે, સેમ ખાતર નાખવામાં આવે છે, છતાં પણ બરાબર એપલ નો ટેસ્ટ જુદો આવે છે, ચીકુ નો ટેસ્ટ જુદો આવે છે. વાય? એ રસ કોણ લઈ આવે છે એની અંદર? એ ટેસ્ટ કોણ લઈ આવે છે? એ સુગંધ કોણ લઈ આવે છે? ભગવાન કે હું કરું છું, ઓટોમેટિક કઈ નથી. અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનામ દેહમ આશ્રિત પ્રાણપાના સમાયુક્ત પચામ્યમ અનમ ચતુર્વિધમ. આ ભગવાન છે, આ જે શ્લોક છે ને એ મેડિકલ સાયન્સમાં પણ ભણાવવામાં, આયુર્વેદ શાસ્ત્રમાં ભણાવવામાં આવે આ શ્લોક, કે જીવ માત્રના શરીરમાં જઠરાગ્નિ સ્વરૂપે હું રહું છું. તો જઠરાગ્નિનું આ શરીરમાં ખૂબ મહત્વ છે. જો જઠરાગ્નિ ના હોય ને આપણે કઈ પચાવી જ ના શકીએ, કઈ પાચન જ ના થાય. જે કઈ જમો બધું પડ્યું રહે, જમવાનો બીજો સમય થાય તમને ભૂખ જ ના લાગે, પેટ ભર્યું, કબજિયાત થઈ જાય, ગેસ થઈ જાય, એસિડિટી થઈ જાય, નકરા ઓડકાર આવે, ઊંઘ ના આવે, અને છેલ્લા સાયકોલોજીકલ કન્ડિશન પણ ડેવલપ થઈ જાય. ઘણા બધા ડોક્ટરો આમાં છે. પેટ સાફ ના હોય ને ઘણા બધા પ્રશ્નો થાય છે. ભગવાન કે જઠરાગ્નિ હું છું. શ્વાસ પ્રશ્વાસમાં રહીને 4 પ્રકારના અન્નનું પાચન કરું છું. શ્વાસ પ્રશ્વાસ
ભગવાન છે. આપણે ક્યારે એમ થયું કે ભાઈ હાલો 2 મિનિટમાં બ્રેક લઈ લઈએ, શ્વાસ લઈ લઈએ? નહીં, ભગવાન મેનેજ કરી રહ્યા છે. આપણે ત્યાંથી ગુલાબ જાંબુ ખાઈ લીધું, અંદર જઈને શું થાય છે કોને ખબર? ભગવાન કરે છે બધું. પાચન છે ભગવાન કરે છે. કોઈ પણ પ્રક્રિયા છે એ શરીરની સ્વતંત્ર નથી, બધા ઉપર ભગવાનનો હોલ્ડ છે. બરાબર. 4 પ્રકારના અન્ન, બરાબર, ગળી જવાના, ચાવવાના, ચૂસવાના, ચાટવાના, આ જે 4 પ્રકારના અન્ન છે ભગવાન કે હું મેનેજ કરું છું. બરાબર. તો ભગવાન કહે છે યાદ રાખજે ભાઈ આ બધું હું કરું છું. બરાબર. બાકી જો ભગવાન કે આ હું કાલથી બંધ કરી દઈશ ને તું ગોટે ચડી જઈશ. ગમે એટલા ડોક્ટરો બદલાવીશ, ડોક્ટરો ગમે એટલા રિપોર્ટ કરશે, પણ અલ્ટિમેટલી ડોક્ટર એમ કહે છે કે ભાઈ આ જે ભાઈ પાચનની બીમારી છે ને સોનોગ્રાફી ના આવે, MRI માં ના પકડાય. ખરેખર જ્યાં ડોક્ટર છે બધાને ખબર છે પાચનની તકલીફ જેટલી રહી ને, બરાબર, તમે ગમે એટલા સોનોગ્રાફી કરાવો, MRI કરાવો, બ્લડ ના રિપોર્ટ કરાવી લો, અલ્ટિમેટલી કાંઈ પકડાય નહીં. કોઈ એમ ના કે ભાઈ તમારું પાચન ખરાબ છે ને આ રિપોર્ટમાં આવે છે. એક ડોક્ટર મને બતાવો, એક પણ ડોક્ટર એમને કે તમારું પાચન ખરાબ થઈ ગયું છે આ રિપોર્ટમાં આવ્યું છે એવું, આમાં પાચન ઓછું છે, કઈ ના પકડાય. એ બધા એન્ઝાઇમ્સ ના રિપોર્ટ કરાવે કે ભાઈ તમારું બાઇલ ઓછું છે, તમારું લીવર છે ઓછું કામ કરે છે, તમારું પેનક્રિયાસ છે ઓછું કામ કરે, એ બધું જોવે. બીજું જોઈ શકે, પણ અલ્ટિમેટલી જઠરાગ્નિ કેટલો છે એનું કોઈ મીટર, કોઈ માપ, કોઈ રિપોર્ટ કઈ છે નહીં. ભગવાન કે હું મેનેજ કરું છું. બરાબર. અંદર ગયા પછી શું થાય? ભગવાન કે હું જોઈ લઈશ, તારે ચિંતા નથી કરવાની, તું મને શરણે થઈ જા ને ભાઈ. બરાબર ને? બાકી તારે કઈ ટેન્શન લેવાનું નથી. સર્વસ્ય ચાહમ હૃદિ સન્નિવિષ્ટો મત સ્મૃતિ જ્ઞાનમ અપોહનમ ચ સ્વેદેશ્ચ સર્વર અહમ એવ વેદ્યો વેદાન કૃત વેદ વિત અહમ ચા અહમ. તો હવે આ ખૂબ ઇમ્પોર્ટન્ટ સ્ટેટમેન્ટ છે, ખૂબ ઇમ્પોર્ટન્ટ અહીંયા શ્લોક છે કે સર્વસ્ય ચાહમ હૃદિ સન્નિવિષ્ટો, દરેક જીવના હૃદયમાં જો કૃષ્ણજી એમ કે છે કે હું રહું છું. ઘણા બધા એમ કે પરમાત્મા અને ભગવાન બે જુદા જુદા છે. કૃષ્ણ છે ભગવદ ગીતા નહોતા બોલેલા, એ તો કહેવાય કે બ્રહ્મ છે બોલેલું હતું, અથવા તો એના શરીરમાં જે પરમાત્મા હતા ને એ બોલેલા હતા, કૃષ્ણ નથી બોલેલા. ભગવાન કે દરેકના હૃદયમાં જ હું રહેલો છું, પરમાત્મા સ્વરૂપે હું છું. બરાબર. મારાથી જ સ્મૃતિ, જ્ઞાન અને વિસ્મૃતિ આવે છે. જો ભગવાન કે હૃદયમાં બેઠા છે, શું શું આપે છે? તો કે સ્મૃતિ હું આપું છું. ઘણા બધાને એમ થાય કે ભાઈ મને તો ભાઈ મારી મેમરી બહુ શાર્પ છે, હો ભાઈ, હું તો એક જ વખત લેવલ 1 કરું મને બધું યાદ રહી જાય છે. બરાબર. ભગવાન કે સ્મૃતિ છે એ હું આપું છું. જ્ઞાન, ઘણા બધાને જ્ઞાનનું અભિમાન હોય. બરાબર. તો ભગવાન કે જ્ઞાન હું આપું છું. જો ગોર કિશોરદાસ બાબાજી મહારાજને આપણે ઓળખીએ છીએ, ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજના ગુરુજી. બરાબર. એ કહેવાય ને અભણ હતા. બરાબર. પણ છતાં એની પાસે આ મનુષ્ય જીવનના ઉદ્દેશ્યને પાર કરવા માટેનું જે શ્રેષ્ઠ જ્ઞાન છે, જે સર્વોચ્ચ જ્ઞાન છે એ હતું એની પાસે. ક્યાંથી આવે એ જ્ઞાન? તો ભગવાન કે છે ને 10મા અધ્યાય નો 8મો, 9મો ને 10મા શ્લોકમાં કે છે દદામી બુદ્ધિ યોગમ, હું બુદ્ધિ યોગ આપું છું. બરાબર છે ને? મારા ભક્તો છે એ પ્રીતિપૂર્વક મને ભજે છે, તો ભગવાન કે હું શું કરું છું એને, હું કઈ રીતના આદાન પ્રદાન કરું છું? તો કે હું એને દદામી બુદ્ધિ યોગમ, હું એને એવું જ્ઞાન આપું છું. કેવું જ્ઞાન આપો છો ભગવાન તમે? તો કે એ મારા ધામમાં આવી શકે ને એવું હું જ્ઞાન આપું છું. ભગવાનની ભક્તિ કરીએ તો ભગવાન છે જ્ઞાન આપે છે. અપોહનમ ચ, અપોહનમ ચ એટલે કે વિસ્મૃતિ. બધું આપણે ભૂલી જાય. આપણે એમ થાય કે આ કેવું વળી બધું ભગવાન છે આપણને બધું ભૂલવાડી દે? તો જો ભૂલવું પણ જરૂરી છે. આપણને એમ થાય કે બધું યાદ રહી જાય કેવું સારું, કોની પાસે કેટલા પૈસા માંગતા તે બધું આપણને યાદ રહે. બરાબર. ભગવાન કે વિસ્મૃતિ જરૂરી છે. જો આપણા પ્રિય પાત્રનું મૃત્યુ થાય, બરાબર, તો એ આપણે જયારે છોડીને જતા રહે, અથવા ઘણા બધા અત્યારે તો કહેવાય કે કપલ્સ હોય તો એમાં એકાબીજા છૂટા પડી જતા હોય. બરાબર. પ્રિય પાત્ર છે એ છોડીને જતા રહે, તો હવે એ સતત જો યાદ રહીએ આપણને તો આપણે જીવન જીવી જ ના શકીએ, આગળની આપણે આપણું જીવન જ ના રહી શકીએ. તો ભગવાન કે શું કે વિસ્મૃતિ હું આપું છું, ચિંતા ના કરીશ. વેદેશ્ચ સર્વૈર અહમ એવ વેદ્યો. આ સ્ટેટમેન્ટ છે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. ભગવાન કે છે કે સર્વ વેદો દ્વારા જાણવા યોગ્ય હોય તો હું છું. તમે 4 વેદો જાણી લો, 108 ઉપનિષદો, પુરાણો, બરાબર, બધું જાણી લો, રામાયણ, મહાભારત બધું વાંચી લો. બરાબર. ભગવાન કે ના, ખાલી ભગવદ ગીતા વાંચી લે, મને જાણી લે. બરાબર ને? સર્વ વેદો દ્વારા જાણવા યોગ્ય તો હું જ છું. 4 વેદો જાણીને જો કૃષ્ણને નથી જાણતા તો એનો વેસ્ટ ઓફ ટાઈમ છે, એનો પોતાનો સમય એને વેસ્ટ કર્યો છે. કારણ કે જાણવા યોગ્ય હું છું. બરાબર. વેદાંતકૃત વેદ, વેદાંતકૃત વેદ વિદ ચા અહમ, કે ભાઈ વેદાંતકૃત જે છે એનો સંકલન કરતા હું. ઘણા બધા વેદાંતિઓ હોય ને એ વેદાંત સૂત્રને માને, પણ ભગવાન કે એનું સંકલન કરતા હું છું ભાઈ.
4 વેદો તું જાણી લીધા, તે કેટલો બધો તે સમય તે તારો એમાં 12 વર્ષ સુધી તે પાણીનું ગ્રામર તે શીખ્યું, 4 વેદો પુરાણો વાંચી લે, અને અલ્ટિમેટલી તને એ જ ખબર નથી ભગવાન કોણ છે. તમને પૂછો ભગવાન કોણ છે, તો એ તો એક નિરાકાર સત્તા છે, એ તો નિર્ગુણ સત્તા છે. નિરાકાર સત્તા, ભગવાન ચોખ્ખું કે છે મારું સ્વરૂપ છે. ભગવાન અહીંયા કે છે કે 4 વેદો જાણવામાં કઈ યોગ્ય હોય તો એ હું છું. 4 વેદો જાણીને તમે કૃષ્ણને નથી જાણતા, વેસ્ટ ઓફ ટાઈમ છે ભગવાન કે. એટલે ભગવાન આપને કે છે ક્યાંય ફાફા મારવાની જરૂર નથી. ડોન્ટ વેસ્ટ યોર ટાઈમ, ડોન્ટ વેસ્ટ યોર ટાઈમ. ક્યાંય ફાફા મારવાની જરૂર નથી. કળિયુગની અંદર એક તો ઓલરેડી જ આયુષ્ય ઓછું છે, અને એક તો બુદ્ધિ ઓછી છે. આપણને બુદ્ધિ એટલી છે નહીં, કોઈ કઈક તરત આપણા મગજમાં આવી જાય છે. પ્રભુપાદ ક્લિયરલી કહે છે મારી ભગવદ ગીતા એક જ ગોલોક વૃંદાવન ધામમાં લઈ જવા માટે પૂરતી છે. ઓનલી મારી ભગવદ ગીતા. તમે પ્રભુપાદની ભગવદ ગીતા જો તો એના ભાવાર્થની અંદર બધા રેફરન્સ આપી લીધા છે. ઉપનિષદોના છે, પુરાણોના છે, શ્રુતિના છે, સ્મૃતિના છે, બધાના એમાં છે રેફરન્સ એક જ જગ્યાએ. બરાબર. તમે ખાલી પ્રભુપાદની ભગવદ ગીતા વાંચો તો તમને એમ થાય કે તમે ઘણું બધું વાંચી લીધું છે. બરાબર. એ રીતના આપેલો છે એનો ભાવાર્થ. ભગવાન કહે છે કે 4 વેદો દ્વારા જાણવા યોગ્ય હું છું, વેદોનો જ્ઞાતા જ હું. તો આપણે કૃષ્ણને જાણી લઈએ, પૂરું થઈ ગયું. 4 વેદોની ડેપ્થમાં જવાની આપણે જરૂર નથી, કારણ કે આપણે એટલી બુદ્ધિ જ નથી. આપણે એટલી બુદ્ધિ જ નથી કે આપણે 4 વેદોની ડેપ્થમાં જઈ શકીશું. એટલે મનુષ્ય જીવન મળેલું છે એનો જે ખરેખર જે અર્થ છે પ્રહલાદ મહારાજજી આપને સમજાવે છે, કુંતી મહારાણી સમજાવે છે, ભીષ્મદેવ આપને સમજાવે છે, પ્રભુપાદજી આપને સમજાવે છે કે ભાઈ ધ્યાન ચૂકશો નહીં. આપણો જે ગોલ છે એ કૃષ્ણ છે. ભ્રમિત નહીં થતા. કળિયુગ છે, ભ્રમિત કરશે તમને, પણ ભ્રમિત નહીં થતા. ઘણા બધા સંપ્રદાયો ચાલે છે, ઘણા બધા પોતપોતાના પૂર્ણ પુરુષોત્તમ બનાવીને રાખી દીધા છે, ઘણા બધા જ્યોતિની ઉપાસના કરે છે, તેજની ઉપાસના કરે છે, ઘણા બધા પોતે બની બેઠેલા ભગવાન બની ગયા છે. ભાઈ હું ભગવાન છું, મને હાર પહેરાવો. કળિયુગ છે, ભ્રમિત કરવાનો યુગ છે, પણ સાચા ભક્તો છે એ ક્યારેય ભ્રમિત થતા નથી. બરાબર. અર્જુનજી છે ક્યારેય ભ્રમિત નહોતા, એનું લક્ષ્ય ક્યારેય નહોતા ચૂકતા. બરાબર. બીજા બધાને પૂછે છે શું દેખાય છે, તો કે ઝાડવું દેખાય છે, પોપટ દેખાય છે, થડ દેખાય છે, વોટ એવર. પણ અર્જુનજી કે છે ભાઈ મને તો ખાલી છે ને પક્ષીની આંખ દેખાય છે. તો આપણને બધાને પણ માત્ર ને માત્ર કૃષ્ણ દેખાવા જોઈએ. જે કોઈ મનુષ્ય સંશય રહિત થઈને મને પૂર્ણ પુરુષોત્તમ તરીકે જાણે છે, તો હવે ભગવાન અહીંયા પોતાને પૂર્ણ પુરુષોત્તમ તરીકે આપણને કહી દે છે. આપણા પિતા, આપણા પપ્પા સર્વશક્તિમાન હોય તો એ આપણને કહે ને કે ભાઈ હું પીએમ છું, અથવા આપણા પિતા હોય તો આપણે એમ કહે ને કે હું તારો બાપ છું. આપણે ના ઓળખતા હોય અથવા આપણે એનાથી ઈર્ષા કરતા હોય, અને આપણે બીજા ગામના જે ધારો કે પપ્પાના જ નીચે અધિકારીઓ છે, આપણે એ બધા પાસે આજી જીજી કરતા હોય, તો આપણા પપ્પા છે એ આપણને કહે ને કે શું ખોટી જગ્યાએ તું મથે છો, હું તારો બાપ છું, હું અહીંયા આવી જાને શું કામ તું ચિંતા કરે છો. એટલે ભગવાન કહે છે કે યો મામેવ અસમ્મૂઢો જાનાતિ પુરુષોત્તમ. જે કોઈ મનુષ્ય સંશય રહિત થઈને મને પૂર્ણ પુરુષોત્તમ માને છે. ખૂબ ઇમ્પોર્ટન્ટ સ્ટેટમેન્ટ છે. ખૂબ ઘણા બધાને આ સ્ટેટમેન્ટ સમજાતું નથી. બરાબર. ઘણા બધા એમ કે અહીંયા તો પુરુષોત્તમ લખેલું છે. બરાબર. એટલે પુરુષમાં ઉત્તમ. પુરુષમાં ઉત્તમ એટલે જ પૂર્ણ પુરુષોત્તમ. બરાબર. ભાગવતમાં લખે છે કે પુરુષોત્તમોત્તમ. પુરુષોત્તમ ની અંદર પણ ઉત્તમ છે એ કૃષ્ણ છે. બરાબર. પુરુષોત્તમ તો નારાયણ પણ કહેવાય, વિષ્ણુ પણ કહેવાય, એ પણ પુરુષોત્તમ છે. પણ એમાં પણ ઉત્તમ કોણ, તો કે પુરુષોત્તમોત્તમ કોણ, કૃષ્ણ. બરાબર. તો જે ભગવાનને પૂર્ણ પુરુષોત્તમ માને છે, કૃષ્ણને જે પૂર્ણ પુરુષોત્તમ માને છે, તે બધું જાણનારો છે. ખાલી આટલું તમે જાણી લો ને કે કૃષ્ણ છે પૂર્ણ પુરુષોત્તમ છે, તો ભગવાન કહે છે બધું જાણનારો છે. માટે હે ભરત પુત્ર, તે મનુષ્ય મારી પૂર્ણ ભક્તિમાં પોરવાઈ જાય છે. બધાને ભક્તિમાં પોરવવું છે. બરાબર. ભક્તિ કરવી છે, પણ આનો આ એક જ રસ્તો છે. બરાબર. અનન્ય ભક્તિ કરવી હોય તો ભગવાનને પૂર્ણ પુરુષોત્તમ માની લઈએ. બરાબર. કે એક જ સત્તા છે એ માની લઈએ તો જ આપણી ભક્તિ છે દ્રઢ થાય. આપણી શ્રદ્ધા તો ડિવાઇડેડ છે. આપણે તો આમાં શ્રદ્ધા છે ને આપણને તો આમાં શ્રદ્ધા છે. ભગવાન કોને કહેવાય? આપણે બીજા ચેપ્ટરમાં ડેફિનેશન જોઈ હતી. કોણ કહે છે ભગવાન કોને કહેવાય? ચલો બોલો બોલો, પછી આપણે આગળ વધીશું. ભગવાન કોને કહેવાય? બોલું પ્રભુજી. હા, બોલો બોલો. સટ ઐશ્વર્ય હોય છે ના, ષડ ઐશ્વર્યથી પરિપૂર્ણ હોય એને ભગવાન કહેવાય. બરાબર. પરાશર મુનિ આપને કીધું કયા ઐશ્વર્ય છે ષડ ઐશ્વર્ય? સુંદરતા, ખ્યાતિ, સુંદરતા, સમૃદ્ધિ, જ્ઞાન, શક્તિ અને ખ્યાતિ. સમૃદ્ધિ, ત્યાગ, જ્ઞાન, ખ્યાતિ. જો આ છે 6 ક્વોલિટી જેનામાં હોય, અને એ પણ પૂર્ણ માત્રામાં, એવું નહીં કે થોડી થોડી નહીં,
પૂર્ણ માત્રામાં આ ક્વોલિટી હોય તો એને કહેવાય ભગવાન, ષડેશ્વરી. બરાબર, એને કહેવાય ભગવાન. તમે ઇસ્કોનના મંદિરમાં જાઓ તો એ ભગવાનને તૈયાર કરે છે તો તમે જોવો ને તો એમાં એનું 100% એ લોકો લગાડતા હોય, 100% ભગવાનને તૈયાર કરે, જોરદાર તૈયાર કરે. બરાબર, તમે જો બાજુમાં નાના એવા ડીટીસ છે, ગોર નીતાય છે, પણ કેવા સુંદર મજાના સજાવે, એકદમ સરસ રીતના તૈયાર કરેલા છે. બરાબર, તો આપણી પાસે જે કઈ ધન આવતું હોય, જે કઈ સંપત્તિ આવતી હોય, તો એમાંથી નાનો એવો ભાગ આપણે કૃષ્ણની સેવામાં લગાડવો જોઈએ. ભગવાન તો કે છે કે ભાઈ પત્રમ પુષ્પમ ફલમ તો એમ, હું તો આટલામાં જ ખુશ છું. 9મા અધ્યાયમાં આપણે કહી દીધું છે ખાલી એક તુલસી પત્ર, થોડું પાણી, એકાદું ફ્રૂટ, એકાદું ફળ, આ ચારેય હોય તો ઠીક છે ને. 4માંથી એક હોય ને, શાલિગ્રામ ભગવાન ઉપર ખાલી તુલસી પત્ર મૂકી દો ને, શાલિગ્રામ ભગવાન તોય પ્રસન્ન થઈ જાય, કૃષ્ણજી તોય પ્રસન્ન થઈ જાય. પણ શું કામ આપણે ભાવપૂર્વક, પ્રેમપૂર્વક આપણી 100% શક્તિ લગાડીને સેવા ના કરી? એક જ જન્મ મળેલો છે, આના પછી ક્યારે મળશે એનું કઈ નક્કી નથી. તો શું કામ અહીંથી ડાયરેક્ટ ટિકિટ કન્ફર્મ ના કરાવી આપે? કઈ છોડવાનું નથી, પણ સાથે સાથે શું કામ ના કર્યું ભગવાને? બરાબર, જો ભક્તિ છે એ આમ જોઈ તો ઈઝી છે, સરળ છે, આપણે આગળ પણ જોઈશું. બરાબર, અને ભગવાન પ્રત્યે આપણે શું કામ પ્રેમ ના આવે? ભગવાને આગળ કીધું ભૂતાનામ ઈશ્વરો અપીસન, દરેક જીવનો હું ઈશ્વર છું. સર્વ લોક મહેશ્વરમ 5મા અધ્યાયના 29 શ્લોકમાં કહી દીધું, બધા લોક છે, બધા દેવી દેવતાઓ છે, શિવજી છે, બ્રહ્માજી છે, દેવી છે, દુર્ગા છે. ભગવાન કે મહેશ્વરમ, એ બધાનો ઈશ્વર હું છું. અહમ બીજ પ્રદપતા, બરાબર, અહમ બીજ પ્રદ પિતા 14.4માં કહી દીધું, દરેક જીવ છે એનો બીજદાયી પિતા તો હું જ. પછી દેવી હોય તો ભલે, દેવતા હોય તો ભલે. અને હવે 15.19માં ભગવાને કીધું, જાનાતિ પુરુષોત્તમ, પૂર્ણ પુરુષોત્તમ હું છું, તમે મને જાણો. ડાઉટ ના રહેવો જોઈએ આપણને. આટલું આપણે ભગવદ્ ગીતા સમજી લીધું લેવલ 1, તો હવે આપણે અમુક કન્સેપ્ટ આપણને ક્લિયર હોવા જોઈએ, આપણે ડાઉટ ના રહેવો જોઈએ. બરાબર, તો જ આપણે છે એ ભક્તિમય સેવામાં આપણે આગળ વધી શકીએ, નહીંતર આગળ નહીં વધી શકીએ. અને હરે કૃષ્ણ મહામંત્ર છે ને, એ આ ભગવદ્ ગીતા સમજવા માટેનો પાસવર્ડ છે, પાસવર્ડ. બરાબર, જો આપણે આ પાસવર્ડનો ઉપયોગ નહીં કરીએ ને, તો આપણને ભગવદ્ ગીતા છે એ સમજાશે નહીં, જ્ઞાન આપણને મળશે નહીં. તો શાસ્ત્રો ઉપર ક્યારેય શંકા નહીં કરવાની. બરાબર, ક્યારે ભગવાન ઉપર શંકા નહીં કરવાની. શાસ્ત્રમાં જે લખેલું છે એ 100% સાચું માનવાનું, કારણ કે ભગવાન પોતે બોલી રહ્યા છે. ઓકે, શાસ્ત્રો ઉપર ક્યારે આપણે શંકા ન હોય. આપણે એમ થાય કે સૂર્ય ચંદ્રના પ્રકાશ વગર થોડું ચાલે. બરાબર, ભગવાન કહે છે. આપણે તો આપણી પૃથ્વીને પણ પૂર્ણપણે ઓળખતા નથી. બરાબર, આપણને પેલા એવું હતું ભાઈ વિમાન જેવી થોડી, આપણા જ વૈજ્ઞાનિકો એમ કહેતા ભાઈ ઉપર થોડું ઉડી શકાય. જ્યારે આપણા શાસ્ત્રોમાં પુષ્પક વિમાનનું વર્ણન હતું તો વૈજ્ઞાનિકો એમ કહેતા ભાઈ ઉપર થોડું ઉડી શકાય. ખોટી વાત છે, એવું કઈ ના હોય. પણ જયારે પોતે બનાવે છે તો માને છે કે નહીં ઉપર ઉડી શકાય હો. બરાબર, તો ભાગવતમમાં છે રેફરન્સ, બરાબર, રામાયણમાં એનો રેફરન્સ છે. બરાબર, હવે અત્યારે ગાયનેકોલોજીકલ બ્રાન્ચ છે, સ્ત્રી પ્રસૂતિ વિભાગ છે, એ ડેવલપ થયું. તો હવે એ લોકો માસાનું માસિક વિકાસ જાણે છે કે ભાઈ 1 મહિને આટલો વિકાસ હોય, 2 મહિને આટલો હોય, 3 મહિને આટલો હોય, 4થા મહિને આ ઉત્પન્ન થાય, બ્રેન ઉત્પન્ન થાય, આંખ ઉત્પન્ન થાય, એ હવે જાણે છે. તમને બધાને ખબર છે કે આપણા શાસ્ત્રોમાં માસાનો માસિક વિકાસ છે ઓલરેડી લખેલો છે કે કયા મહિને બાળકની અંદર શું ગ્રોથ આવે ને શું ડેવલપ થાય. સોનોગ્રાફી મશીન નહોતા તોય, એ સમય સોનોગ્રાફી મશીન નહોતા છતાં આપણા ઋષિ મુનિઓ આયુર્વેદ શાસ્ત્રની અંદર ડિટેલમાં લખેલું છે. બરાબર, અને તમે હજી પણ આપણા અમુક જે કહેવાય કે પુરાતન શાખાના અમુક જે શિલ્પ છે એ તમે જોવો તો એમાં પણ વર્ણન છે. બરાબર, કે ગર્ભાશયની અંદર ગર્ભમાં બાળક હોય તો એનું કઈ રીતના એ બાળક બને છે, એક કોષી સજીવ થી એનું વર્ણન છે ઘણી બધી જગ્યાએ છે. બરાબર, એવા મોટા મોટા શિલ્પો છે પથ્થરમાં કોતરેલા. તો એ સમયે આ જ્ઞાન ક્યાંથી હતું? મતલબ આપણું જે કલ્ચર છે એ ઓલરેડી પૂર્ણ છે. સુશ્રુત સંહિતા છે તેમાં બધી સર્જરીઓ લખેલી છે. જ્યારે કહેવાય કે અંગ્રેજો ફોરેનરો કહેવાય ને કે પશુ જીવન જીવતા ને, ત્યારે આપણે સમૃદ્ધ જીવન જીવતા. ત્યારે આપણે ખબર હતી કે કઈ રીતના પ્લાસ્ટિક સર્જરી કરવી. એ પ્લાસ્ટિક સર્જરી ના પિતા છે એ સુશ્રુત છે. બરાબર, તમને બધાને ખબર છે. ફોરેન ની અંદર તમે કદાચ સર્જરી ભણવા જાઓ, મને તો ખબર છે, સર્જરીની બુકો મેં વાંચેલી પણ છે, તો એમાં સુશ્રુત આચાર્યનો રેફરન્સ આવે છે, કારણ કે શરૂઆત જ કરનારા સુશ્રુત આચાર્ય છે. બરાબર, તો મતલબ આપણે આપણા શાસ્ત્રમાં વિશ્વાસ હોવો જોઈએ, નહીં કે સાયન્ટિસ્ટો એને પ્રૂવ કરે પછી આપણને વિશ્વાસ થાય. બરાબર, પણ આપણને તો એવું છે જ્યાં સુધી ફોરેનરનું લેબલ ના લાગે, અમેરિકનનું લેબલ ના લાગે, ત્યાં સુધી આપણને વિશ્વાસ નથી આવતો. કોઈ પણ વસ્તુમાં આપણને વિશ્વાસ નથી આવતો. બરાબર,
હે નિષ્પાપ, આ વૈદિક શાસ્ત્રો સર્વાધિક, આ વૈદિક શાસ્ત્રનો સર્વાધિક ગુપ્ત ભાગ છે અને મેં હવે પ્રગટ કર્યું છે. સર્વાધિક ગુપ્ત ભાગ છે. ધામનું જે વર્ણન છે એ બધા માટે નથી. જો અત્યારે આપણે 42 પાર્ટિસિપન્ટ છે, રજીસ્ટ્રેશન ઘણા બધાનું થયું, પહેલા દિવસે ઘણા બધા હતા, બરાબર, અને એમાં રિપીટ કરવા વાળા તો બહુ ઓછા છે. એટલે ભગવાન કહે છે કે સર્વાધિક ગુપ્ત ભાગ છે એ હવે મેં પ્રગટ કર્યું. જો કોઈ મનુષ્ય આને સમજી જાય, કોઈ મનુષ્યને ખબર પડી જાય કે મારું ધામ કેવું છે, મારા ધામમાં કઈ રીતના આવી શકાય છે, એ બુદ્ધિમાન થઈ જશે અને એના પ્રયાસો છે સંપૂર્ણ થઈ જશે. તમને ખબર પડી જાય કે ધામમાં જવાનો રસ્તો શું છે. ભગવદ્ ગીતા વાંચવી, ભગવાનનો જપ કરવો, ઠાકોરજીની સેવા કરવી, ઠાકોરજીમાં મન લગાવવું, આટલું આપણે જાણી જઈએ ને તો આપણે કહેવાય ને એ જતા રહીએ ધામ. એટલે ભગવાન અહીંયા કહે છે કે એના પ્રયાસો છે એ પૂર્ણ થઈ જાય છે. બરાબર. શું કામ આપણે બીજી ભગવદ્ ગીતાને ફોલો નથી કરતા? વાય? શું તકલીફ છે ભાઈ? વાય? બરાબર. કારણ કે ભગવાન અહીંયા કહે છે કે વેદેશ્ચ સર્વેર અહમ એવો વેદ્યો. બધા વેદો જાણી લો, પણ એને જાણવા લાયક હું છું. એટલે પ્રભુપાદ આખી ભગવદ્ ગીતામાં આપણને દરેક શ્લોકની અંદર આપણને કૃષ્ણ આપવાની કોશિશ કરે છે, દરેક શ્લોકમાં. બરાબર. ઘણા બધા એમ કે ભાઈ તમારા પ્રભુપાદ છે બાયસ છે, બરાબર, કે કર્મયોગનું ચેપ્ટર હોય તો એમાંય તમે ભક્તિ ઘુસાડી દો છો, જ્ઞાન યોગનું ચેપ્ટર હોય એમાંય તમે ભક્તિ ઘુસાડી દો છો, જ્યાં કૃષ્ણ છે નહીં ત્યાં પણ તમે કૃષ્ણને ઘુસાડી દો છો. પણ પ્રભુપાદ બહુ ક્લિયર લખે છે કે અલ્ટિમેટલી ગોલ છે વેદેશ્ચ સર્વેર અહમ એવો વેદ્યો. વેદો વાંચી લો, પુરાણ વાંચી લો, ભગવદ્ ગીતા વાંચી લો, શ્રીમદ ભાગવતમ વાંચી લો, શ્રુતિ વાંચો, સ્મૃતિ વાંચો, પણ અલ્ટિમેટલી ગોલ શું છે? કૃષ્ણને સમજવા, કૃષ્ણને પ્રાપ્ત કરવું, કૃષ્ણના ધામમાં જવું. તો આ અલ્ટિમેટલી ગોલ છે. સર્વાધિક ગુપ્ત ભાગ છે આ. મોટા મોટા વિદ્વાનો છે એ પણ ગોથા મારતા હોય, વેદોની અંદર, પુરાણોમાં ગોથા મારતા હોય, કર્મકાંડોમાં ગોથા મારતા હોય, મોટા મોટા અનુષ્ઠાનો કરે, બરાબર, મોટું આમ તિલક કરેલું હોય, ધોતી કુર્તો પહેરેલો હોય, એકદમ તમને લાગે કે બ્રાહ્મણ છે, પણ તમે એને પૂછો ભગવાન કોણ છે? નિરાકાર છે. એ તો નિરાકાર સત્તા છે, એ તો બ્રહ્મ છે. બરાબર. ખબર જ નથી. ભગવાન ક્લિયર કટ ભગવદ્ ગીતામાં લખે છે, કોઈ ખબર નથી. ભગવાન કહે છે ને મૂઢ હોય ને મૂઢ એ જાણી શકતા. તો તમે બધા ખૂબ ભાગ્યશાળી છો, તમે બધા વિરલાઓ છો, અને હું પણ મારી જાતને ખૂબ સદભાગી માનું છું કે તમારા જેવા ભક્તોના કારણે મને આ મોકો મળી રહ્યો છે કે મારી પાસે જે કંઈ થોડું ઘણું છે, જે કંઈ વાંચેલું છે, બરાબર, એ એક્સપ્રેસ કરવાનો મને મોકો મળે છે. એના કારણે મને સવારમાં એકદમ જોરદાર શુદ્ધ સત્સંગ મળી રહ્યો છે. ચૈતન્ય મહાપ્રભુ ચૈતન્ય ચરિતામૃતમાં બહુ ક્લિયર લીખે છે કે ભાઈ સત્સંગ ઓછો થશે ને તો ચાલશે, પણ કૂટ સત્સંગ ના થવો જોઈએ. કૂટ સત્સંગનું ખૂબ ઇમ્પોર્ટન્ટ સમજાવ્યું છે. કૂટ સત્સંગ, ખોટો સંગ ના થવો જોઈએ. જો બાકી સવારમાં કરવા માટે ઘણું બધું છે. તમે બધા હમણાં શ્રીમદ ભાગવતમમાં હતા અને પાછા અત્યારે મારી સાથે ભગવદ્ ગીતામાં છો. કરવા માટે સવારમાં ઘણા બધા કામ છે, પણ છતાં તો ચૈતન્ય મહાપ્રભુ કૂટ સત્સંગ ટાળવો જોઈએ. અને સત્સંગનો મોકો ક્યારેય હાથમાંથી જવા ન દેવો જોઈએ. તમે બધા વિરલાઓ છો. આ સાથે આ ચેપ્ટર અહીં પૂર્ણ કરું છું. ચેન્ટ એન્ડ બી હેપી. પ્રભુપાદ કહે છે કે ભાઈ ભગવાનનું નામ લો અને ખુશ રહો. ઓકે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તમે મને ખૂબ શાંતિપૂર્વક સાંભળો છો. થેન્ક યુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. તો હવે આપણે બધા સાથે મળીને